શું કહો છો પ્રભુજી? કહો છો આપ લે છે મંગલાચરણ? હા હા, હું લઈ લઉં. પ્રભુજી લઈ લઉં. હા, તાલિયાના લઈ લઉં. એટલી જ રાહ હા જોવાની. હા, પ્રભુજી જોઈ લીધું. ઓકે, બરાબર છે વિડીયો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે હા હા. વાસુદેવાય. ઓમ અજ્ઞાતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુર્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપः કદામહ્યં યદાદીશ્વપદાન્તિકં વંદેऽહં શ્રી પદકમલમ શ્રી નવાય શ્રીરૂપં સાગ્રજાતં સગણ રઘુનાથાન્વિતં तं સજીવં સાદે હરિજન સહિતં શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ સગણ લલિતા સ્ત્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ નિબંધો જગત્પતે જગતે ગોપીશ ગોપકાંત કાંત નમસ્તે તપ્તકામ ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી નમામિ પ્રણમામિ હરિ વાંછા કલ્પતરુભ્ય ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવૈભ્યો નમો નમો વિષ્ણુ પદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નમસ્તે સરસ્વતી સરસ્વતી દેવ ગૌરવાચારી નિર્વિશેષ શૂન્યવાદી ભાષ્યાત દેશતારે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈતા શિવાચા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે હરે વૈષ્ણવ વૃંદ की जय शिला प्रभुपाद की जय भगवत गीता की जय श्री श्री राधे गोविंद की जय श्री गुरुदेव की जय हरे कृष्णा सर्व भक्तों ने हरे कृष्ण कृपया प्रभुजी હરે धन्यवाद કૃષ્ણ. कृपया प्रभुजी हरे कृष्ण सर्वे ने शिला प्रभुपाद की जय श्री राधा गोविंद प्रणाम। તો ગઈકાલે આપણે અધ્યાય નંબર 3 કવર કર્યો કર્મયોગ અને આજે આપણે અધ્યાય નંબર 4 જ્ઞાન યુગમાં આપણે આગળ વધશું। અધ્યાય નંબર 4 એટલે કે જેમાં આપણે 5 વિભાગમાં આપણે એને વિભાજિત કરેલો છે અને 42 શ્લોક છે એમાંથી આજે આપણે 3 વિભાગ લેશું એટલે કે 1 થી લઈને 24 શ્લોક આજે આપણે કવર કરશું અને બાકીના જે 18 શ્લોક છે 25 થી 42 એ આપણે આવતીકાલે કવર કરશું। આ અધ્યાય તો અર્જુનના પ્રશ્નથી શરૂ નથી થતો પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે પહેલા શ્લોકમાં ભગવાન કહે છે પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું
મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો અવિનાશી એટલા માટે કે આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એનો ક્યારેય નાશ થતો નથી. એમાં આજની કે અનાદિકાળથી આ ભગવાને આ જ્ઞાન કેટલા વર્ષ જૂનું જ્ઞાન છે અને સૌથી પહેલા કોને આપ્યું તે ભગવાન પોતાના શબ્દો દ્વારા આપણને ભગવદ્ ગીતામાં બતાવે છે. એના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે કેટલા વખત પહેલા ભગવાને આપણે જે છે સૂર્ય ભગવાનને આપેલું હતું અને પૃથ્વી ઉપર એ કેટલા વર્ષો પહેલા આપણે આવ્યું એ પણ આપણે જાણશું. અને આ જે જ્ઞાન જે છે એનો ક્યારેય નાશ થતો નથી એટલા માટે અવિનાશી અને યોગના એટલે કે કારણ કે ભગવાનની સાથે આપણને મિલાપ કરાવે છે એટલા માટેની યોગ તરીકે વર્ણવવામાં આવેલું છે. અને વિજ્ઞાનનો ઉપદેશ એટલે કે શું આ જે જ્ઞાન જે છે પ્રેક્ટિકલી જ્ઞાન છે. આપણે આમાં શું છે જે ભગવાનનું બધું સર્જન છે એની પણ આપણે અનુભૂતિ કરી શકીએ છીએ. બધી જગ્યાએ સર્જનમાં ભગવાનનો કેવી રીતે વાસ રહેલો છે, ક્યાં ક્યાં ભગવાન રહેલા છે, કણકણમાં ભગવાન રહેલા છે એની પણ આપણે અનુભૂતિ કરી શકીએ છીએ. અને આપણી હૃદયની અંદર પણ ભગવાનનો વાસ છે એ પણ આપણે અનુભવી શકીએ છીએ. એટલે કે આત્મ સાક્ષાત્કાર પણ આપણે કરી શકીએ છીએ. એટલે કોઈ પણ જ્ઞાનને આપણે વિજ્ઞાન ક્યારે કહીએ જ્યારે આપણે એને પ્રેક્ટિકલી અથવા તો એને આપણી આંખો સમક્ષ આપણે જ્યારે એને અનુભવી શકીએ ત્યારે એને આપણે કહીએ વિજ્ઞાનના રૂપમાં. તો આ જે ભગવાન આ જ્ઞાન જે આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે એમાં આપણને અનુભૂતિ પણ બધી કરાવે છે. એટલા માટે આને વિજ્ઞાન તરીકે પણ કહેવામાં આવેલું છે. વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવાસ્વનને આપ્યો. એટલે કે સૌ પ્રથમ પહેલા ભગવાને અવિનાશી જ્ઞાન કોને આપ્યું તો કે સૂર્યદેવ એટલે કે એમના બીજું નામ છે વિવાસ્વન એમને આપ્યું. અને વિવાસ્વને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. એટલે કે એક રીતે ભગવાન અહીંયા આ જ્ઞાન કેટલું પુરાતન છે, અનાદિકાળથી જ્ઞાન જે છે એના સંદર્ભમાં ભગવાન આપણને ગુરુ શિષ્ય પરંપરા તરફ નિર્દેશ કરે છે. જે આપણને કહી શકીએ કે આ બીજા શ્લોકમાં ભગવાન આપણને સ્પષ્ટ રીતે બતાવે છે કે એ રીતે હે અર્જુન આ પરમ વિજ્ઞાન એટલે કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. તો આપણા શાસ્ત્રમાં જે છે આ જે પરમ વિજ્ઞાન અથવા જે દિવ્ય જ્ઞાન છે અથવા આધ્યાત્મિક જ્ઞાન છે એના મેળવવાની અથવા તો ઈ જ્ઞાનમાં પ્રવૃત્ત થવાની અને ઈ જ્ઞાનમાં પ્રવૃત્ત થઈને ભગવાનને જાણવાની આપણે 4 પરંપરા છે. કઈ 4 પરંપરા છે તો કે બ્રહ્મા પરંપરા, લક્ષ્મી પરંપરા અથવા તો શ્રી પરંપરા, પછી રુદ્ર પરંપરા અથવા તો શિવ પરંપરા અને ચોથી આપણે સનત કુમારોની અથવા તો 4 કુમારો પરંપરા. એમાં આપણી આજે ઇસ્કોનની પરંપરા જે છે આપણે આ બ્રહ્મ ગૌડીય વૈષ્ણવ પરંપરામાં આપણે આવીએ છીએ. અને આ પરંપરામાં જે બધા અલગ અલગ 4 પરંપરામાં જે મોટા મોટા આચાર્ય થઈ ગયા એ જે આપણે બ્રહ્મ પરંપરામાં છે માધવાચાર્ય, શ્રીલક્ષ્મી એટલે કે શ્રી પરંપરામાં અથવા તો લક્ષ્મી પરંપરામાં બધાને પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખવા વિનંતી. શ્રી પરંપરામાં રામાનુજાચાર્ય મોટા થઈ ગયા. પછી આપણે રુદ્ર પરંપરા અથવા શિવ પરંપરામાં વિષ્ણુ સ્વામી મોટા થઈ ગયા જે આપણે કહી શકીએ કે પુષ્ટિ માર્ગીય તરીકે ઓળખાય છે. અને આ 4 કુમારોના સંપ્રદાયમાં આપણે નિંબકાચાર્ય મોટા આચાર્ય થઈ ગયા. આ જે 4 પરંપરા જે છે આપણા શાસ્ત્રમાં એનું સૂચન કરવામાં આવેલું છે. અને ભગવાન વિશેનું જ્ઞાન જે છે આપણે કોઈ પણ એક પરંપરામાં રહીને અથવા તો કોઈ પણ એક પરંપરામાં જોડાઈને જ આપણે પ્રાપ્ત કરી શકીએ. તો અહીંયા પણ ભગવાન એ જ બતાવે છે કે આ જે પરમ વિજ્ઞાન અથવા દિવ્ય જ્ઞાન જે છે એ ગુરુ શિષ્ય પરંપરામાં આપણે પ્રાપ્ત કરવું જોઈએ. અને એ જ રીતે એ લોકોના વખતમાં ત્યારે પણ રાજર્ષિઓ એ જ રીતે જાણ્યું. રાજર્ષિઓ એટલે કે શું કે ત્યારના વખતમાં બધા રાજાઓ અને બધાનું રાજ રહેતું અને રાજાઓ પાસે એવું જ્ઞાન હતું અને એવી રીતે પોતાની પ્રજાની દોરવણી કરતા કે એમાં બધા મોટા મોટા ઋષિઓના પણ એનામાં ગુણો ઘણા ખરે અંશે રહેલા હતા. એટલા માટે લોકોને રાજર્ષિઓ કહેવાતા. પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ એટલે કે આ જે ગુરુ શિષ્ય પરંપરા હતી એ સમયના અંતરે ભગવાન કહે છે કે તૂટી ગઈ અને તૂટવાના પ્રતાપે શું તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. એટલે કે આ જે પરમ જ્ઞાન વિજ્ઞાન છે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એની જે ઓરિજિનાલિટી હતી અથવા તો જે યથાર્થ રૂપે જે હતું એ આસ્તે આસ્તે લુપ્ત થઈ ગયું કારણ કે ગુરુ શિષ્ય પરંપરા તૂટી ગઈ. અને જે ઓરિજિનાલિટી લુપ્ત થવાનો મતલબ શું કે કંઈક ને કંઈક બધા લોકોએ પોતપોતાના મતલબ પ્રમાણે એમાં કંઈક ભેળસેળ કરેલું હોય, કંઈક એડ કરેલું હોય, કંઈક બાકાત કરી દીધેલું હોય. સમજાય તો ઠીક છે, ન સમજાય તો કે આ ખોટું છે, આ બરાબર નથી, એટલે એવી રીતે બધું બાદ દઈ દે. એટલે કે આ રીતે એ બધી જેની ઓરિજિનાલિટી હતી એ આપણે ભગવાન કહે છે કે આસ્તે આસ્તે લુપ્ત થઈ ગઈ. હવે આના સંદર્ભમાં ભગવાન આપણને જે આગળ બતાવે છે 3જા શ્લોકમાં કહે છે તો એ જાણ્યા પહેલા આપણે જોઈએ કે આ ભગવદ્ ગીતાનું જે પ્રમાણે કીધું ભગવાને કે સૌથી પહેલા વિવાસ્વને જ્ઞાન આપ્યું. એટલે કે ઈ જ્ઞાન ભગવાને કેટલા વર્ષો પહેલા જ્ઞાન આપ્યું. એટલે કે અહીંયા શોર્ટમાં આપણને કહે ને કે સમયની ગણતરી આપણને અહીંયા મળે છે અથવા તો કાળ જે શાશ્વત જે છે એના સંદર્ભમાં આપણે જાણી શકીએ છીએ કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને કેટલા વર્ષો પહેલા આપણે વિવાસ્વને આપેલું હશે.
તો અત્યાર સુધી આપણે કહી શકીએ કે 27 જે છે મહાયુગ જે છે એ સમાપ્ત થઈ ગયા છે. મહાયુગ એટલે કે શું? તો કે ભાઈ 4 યુગ છે આપણે, કલયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને સતયુગ. કલયુગ જે છે સૌથી નાનો જે છે 4,32,000 વર્ષનો. પછી એનાથી ડબલ કરીએ એટલે કે ભાઈ દ્વાપર યુગ આવે, 3 ગુણા કરીએ એટલે કે ભાઈ ત્રેતાયુગ આવે, અને 4 ગુણીએ એટલે કે આપણે સતયુગ આવે. એટલે કે 4 ને 3 7 ને 2 9 અને 1 યુગ કલયુગ 10. એટલે કે આવી રીતે આપણે 27 ચારે 4 મળે એને કહેવાય એક મહાયુગ. એટલે કે ઇન શોર્ટ આપણે કહીએ તો 10 કલયુગ આવી ગયા આપણે. કારણ કે કલયુગના તમે ડબલ કરો એટલે તમારે દ્વાપર યુગ એટલે 3 ગણા થઈ ગયા, એક કલયુગ અને 2 દ્વાપર યુગ. પછી 3 ગણા કરો એટલે કે 3 ને 3 6, એટલે કે જી રમેશ પ્રભુજી શું કહો છો? પ્રભુજી 10 યુગ કઈ રીતના ગયા તમે? 10 યુગ એટલે કે એ જો ગણતરી તમને કરાવું છું. એક કલયુગ એટલે કે 4,32,000 વર્ષનો. હવે એને તમે હા. ડબલ કરો એટલે કે 8,64,000. 864. એટલે કે 3 યુગ થઈ ગયા આમ જોવો તો તમારે. એક કલયુગ અને હા, બે હા, બે બરોબર. ડબલ હા, આવવાથી એટલે કે તમારે ડબલ હા, તમારે એટલે કે 3 બરોબર. થઈ ગયા. ઓકે. પાછા ઓકે. 3 ત્રેતાયુગ એટલે 3 થઈ ગયા, 3 ને 3 થઈ 6, ગયા. અને સતયુગ એટલે કે 4, એટલે કે 6 ને 4 10 થઈ ગયા. એટલે કે આ 10 જણ મળે આપણે 10 કમ્પ્લીટ થાય ત્યારે એક આપણે મહાયુગ કમ્પ્લીટ થાય. અને આવા કેટલા મહાયુગ કમ્પ્લીટ થઈ ગયા? તો કે 27 મહાયુગ અત્યાર સુધી આપણે કમ્પ્લીટ થઈ ગયા. તો ટોટલ તમે આ ગણતરી કરો તો 27 × 4,32,000 × 10, એટલે કે લગભગ આપણે 116 પોઈન્ટ સમથિંગ આવે, એટલે કે લગભગ સમજો ને 117 10 લાખ વર્ષો. અને પછી આપણે આવે સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ. કારણ કે આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે શું છે, દ્વાપર યુગ પછી અત્યારે કલયુગમાં આપણે છીએ. કારણ કે ઈ વાળા દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા હતા. એટલે કે આ મહાયુગ કમ્પ્લીટ થયા પછી આજે 28મો યુગ મહાયુગ જે ચાલે છે એમાં પણ સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગ કમ્પ્લીટ થઈ ગયા. એટલે કે 9 × 4,32,000 એ કમ્પ્લીટ થઈ ગયા. એટલે કે લગભગ 4-10 લાખ વર્ષો જેટલા કમ્પ્લીટ થયા. પ્લસ આપણા કલયુગના કેટલો સમય? લગભગ તમારે 5,000-5,500 જેવું વર્ષ આપણે કમ્પ્લીટ થયેલા ગણાય છે. તો આ ત્રણેયનો તમે સરવાળો કરો, 117 + 4 10 લાખ + 5,000, તો લગભગ તમારે થાય 121 10 લાખ વર્ષો. એટલે કે લગભગ ઓલમોસ્ટ થયા તમારે 12 કરોડ વર્ષો. એટલે કે 12 કરોડ વર્ષ પહેલા ભગવાને આ જ્ઞાન સૌ પ્રથમ પહેલા કોને આપેલું હતું? તો કે વિવાસોને આપેલું હતું. આ ભગવાને પોતાના મુખેથી આપેલું હતું. આના સિવાય જે આપણે ભગવાને કહે ને કે બ્રહ્માજીના હૃદયમાં પ્રગટ થઈને જ્ઞાન આપ્યું, લક્ષ્મીજીના હૃદયમાં પ્રગટ થઈને જ્ઞાન આપ્યું, શિવજીના હૃદયમાં પ્રગટ થઈને જ્ઞાન આપ્યું, એ તો બધું ઓર એનાથી પણ અનાદિકાળથી છે. કારણ કે ત્યારથી જ આપણે આ બધી પરંપરાઓ શરૂ થઈ છે આપણે. પણ ભગવાન શ્રી કૃષ્ણે આવી રીતે સૌથી પહેલા વિવાસોને એટલે કે સૂર્ય ભગવાનને 12 કરોડ વર્ષ પહેલા જ્ઞાન આપ્યું. હવે આ વિવાસોને જ્ઞાન કોને આપ્યું? તો કે મનુને આપ્યું. તો મનુ કેટલા વર્ષ પહેલા થઈ ગયા આપણે? તો એની ગણતરી પણ આપણે મહાભારતના આપણે સ્કંદ પર્વમાં વર્ણવવામાં આવેલી છે, કે જેમાંથી આપણને આ જે ગીતા જે છે પૃથ્વી ઉપર અથવા તો આ મૃત્યુલોક ઉપર ક્યારે આવી એના સંદર્ભમાં અહીંયા વર્ણવવામાં આવેલું છે. તો એ કેલ્ક્યુલેશન જો આપણે કરીએ તો લગભગ આપણે 21,60,000 પ્લસ આપણે કલયુગના 5,000 બીજા, એટલે કે સમજો ને ઓલમોસ્ટ તમારે 20-22 લાખ વર્ષો જેવા થઈ ગયા જ્યારે ભગવદ્ ગીતા આ પૃથ્વી ઉપર આવેલી છે. અને 12 કરોડ વર્ષ પહેલા ભગવાને સૂર્ય ભગવાનને આ જ્ઞાન આપેલું હતું. તો અહીંયા આપણે સમજી શકીએ છીએ કે આ જ્ઞાન કેટલું અનાદિ છે આપણે. હવે આના સંદર્ભમાં આપણે આગળ જોઈએ તો ભગવાન પછી 3જા શ્લોકમાં કહે છે કે તે જ આ પ્રાચીન યોગ એટલે કે જે પુરાતન જ્ઞાન છે, પરમેશ્વર સાથેના સંબંધનું એટલે કે યોગ સંબંધિત જ્ઞાન છે, વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. આના સંદર્ભમાં આપણે એક ચીજ સમજી શકીએ છીએ કે આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે જો પ્રાપ્ત કરવું હોય એમાં 2 અગત્યની કેરેક્ટરિસ્ટિક્સ આપણને મળી. એક તો શું, પેલા ગુરુ શિષ્ય પરંપરામાં આવવું જોઈએ, અને આપણે પણ શું છે ભગવાનના ભક્ત બનીએ તો જ આપણે આ ભગવદ્ ગીતાના જ્ઞાનને આપણે પ્રાપ્ત કરી શકીએ, ગુરુ શિષ્ય પરંપરામાં આવીને. કારણ કે જો આપણે આ ભગવદ્ ગીતાના જ્ઞાનને આપણે નોવેલ તરીકે અથવા કોઈ પુસ્તક તરીકે અથવા તો આપણે કોઈને ઐતિહાસિક પુસ્તક તરીકે વાંચીએ તો આપણને આ જ્ઞાન આમાંથી પ્રાપ્ત ન થાય. આપણે જો ભગવાનની શરણાગતિ લઈએ અને ભગવાનના ભક્ત બનીએ તો જ આપણને આ દિવ્ય જ્ઞાન, પરમ જ્ઞાન અને ભગવાન વિશેનું જે જ્ઞાન જે છે એ આપણને સમજાય, આપણે અંદર આપણે ઉતારી શકીએ અને એનું આચરણ પણ કરી શકીએ. બાકી આપણામાંથી પણ ઘણા લોકો એમ હોય છે ને જે લેવલ 1 ને આપણે સ્ટાર્ટિંગમાં જોડાતા હોય છે, એ છે કે ભાઈ ઘણા વખતથી મેં ભગવદ્ ગીતા તો વાંચેલી છે, 1 વાર નહીં 2 થી 3-4 વાર વાંચેલી છે, પણ શું મને કઈ સમજાણું નહીં, મને કઈ એમાં માથામાં ઉતર્યું નહીં આપણે. એટલે કે આ રીતે શું છે કે ભાઈ આપણે આ જે ભગવદ્ ગીતાનો જે અભ્યાસ અત્યારે જેમાં આપણે જોડાયેલા છે,
આ બહુ સાયન્ટિફિક વેમાં પદ્ધતિમાં આપણે અત્યારે આમાં જોડાયેલા છે. જેમ કે લેવલ 1માં આપણે શું છે, એક રીતે આપણે બધા ઇમ્પોર્ટન્ટ શ્લોક લઈએ છીએ. લેવલ 2માં આપણે એકો એક શ્લોકનું અર્ધન્ય પઠન કરીએ છીએ આપણે. પછી લેવલ 3માં આપણે આના ઉપરાંત બીજા 2-3 પુસ્તકો બી લઈએ છીએ કે જેથી કરીને આ આધ્યાત્મિક જ્ઞાનમાં આપણી પ્રગતિ થાય અને આપણને સમજવામાં અને આચરણ કરવામાં પણ ઓર આપણને સુવિધા થાય. સાથે આપણે અલગ રીતે ભગવદ્ ગીતાના ક્લાસ, ભાગવતમના ક્લાસીસ ચાલે છે, ભક્તિ સદાચારના ક્લાસીસ ચાલે છે. આ રીતે બધા જ અલગ અલગ આપણે કહીએ ને કે સબસિડિયરી ક્લાસીસ અથવા જો જે એન્સિલરી ક્લાસીસ જે બધા ચાલે છે એડિશનલ, આ બધું આપણને આ દિવ્ય જ્ઞાન મેળવવામાં અને એનું આચરણ કરવામાં અને સમજવામાં, ઊંડી સમજૂતી મેળવવામાં બહુ મદદરૂપ થઈ શકે છે. એટલે કે આપણે એક સરસ મજાની રીતે અત્યારે પરંપરામાં અને એક અભ્યાસ દ્વારા આમાં જોડાયેલા છીએ અને આ જ્ઞાનમાં આપણે આગળ વધી રહ્યા છીએ અને સાથે સાથે આપણી આધ્યાત્મિક પ્રગતિ પણ આપણે કરી રહ્યા છીએ. એટલે કે આપણે કહી શકીએ જે ભગવાન પ્રમાણે ભગવાને આ બતાવે છે, ગુરુ શિષ્ય પરંપરામાં અને ભગવાનના ભક્ત બનીએ તો જ આપણને પ્રાપ્ત થાય. આપણે બધા પણ જોઈએ છીએ કે ભાઈ લેવલ 1માં કદાચ એક માળા બી નથી કરતા હોતા કોઈ, ખાલી કુતૂહલ વશથી આપણે આ કોર્સમાં જોડાઈ જાય છે અને પછી આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ ઈ જ આગળના લેવલ વધતા વધતા આપણે 16 માળા સુધી પહોંચી જાય છે. અને આપણે સાથે અત્યારે ઘણા બધા ભક્તો એવા છે કે જે 16 માળા રેગ્યુલરલી કરતા હોય છે અને આ અભ્યાસમાં જોડાયેલા પહેલા એક માળા બી નહોતા કરતા. તમારે ઇવન એવા પણ ભક્તો છે આપણી સાથે કે જે અત્યારે રમેશ પ્રભુજી જેવા જે દિવસની 64 માળા બી કરે છે રેગ્યુલરલી. તો ડેફિનેટલી આ બધી જ રીતે આપણે જોઈ શકીએ છીએ કે આપણને આનો લાભ મળી રહ્યો છે. અને એના સંદર્ભમાં આપણે આજે નમન ઈશાદાસ પ્રભુજી દ્વારા જે આપણે આ બધું કોર્સ અથવા અભ્યાસનું જે આયોજન કરવામાં આવેલું છે, એના માર્ગદર્શન આપણે હેઠળ આગળ વધીએ છીએ. તેમનો આપણે આ મહિનામાં જ આપણે 29 તારીખમાં એમનો જન્મદિવસ આવે છે. તો આજે આપણે સવારમાં આપણે ક્લાસ શરૂ કર્યા પહેલા આપણે બધાએ મળીને નમન ઈશાદાસ પ્રભુજીને આપણે એમના જન્મદિવસ નિમિત્તે આપણે શુભેચ્છા પાઠવી. એક 20 સેકન્ડનો 25-30 સેકન્ડનો વિડીયો રેકોર્ડિંગ આપણે ઓન કરું અને એ પ્રમાણે આપણે ગ્રુપમાં પણ આપણે મૂકી દીધેલું છે વિમલા માતાજીએ. અને આપણા બધા તરફથી, ગુજરાતીના બેચ તરફથી આપણે નમન ઈશાદાસ પ્રભુજીને આપણે એમના બર્થડે અથવા તેમના જન્મદિવસ નિમિત્તે આપણે એમને અર્પણ કરશું અને સમર્પિત કરશું. કારણ કે આપણે બધાને આમાં પણ બહુ સરસ મજાનો આમાં લાભ મળી રહ્યો છે. ચાલો તો હવે આપણે આગળ વધીએ. હવે છે ને અર્જુન પ્રશ્ન પૂછે છે. તો હવે અર્જુન જે પ્રશ્ન પૂછે છે જોઈએ તો અર્જુન કહે છે કે આપનો જન્મ અર્વાચીન એટલે કે મોડર્ન ટાઈમમાં થયેલો છે અને સૂર્યદેવ વિવાસોનો જન્મ તો પ્રાચીન કાળમાં થયેલો છે. તો પછી હું કેવી રીતે સમજુ કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? જે સ્વાભાવિક પ્રશ્ન છે અર્જુનનો. કારણ કે આગલા શ્લોકમાં ભગવાને શું કીધું કે તું મારો ભક્ત છે અને મિત્ર છે, એટલા જ માટે તું આ જ્ઞાનના રહસ્યોને સમજી શકીશ. અને એના આગલા પેલા શ્લોકમાં ભગવાને શું કીધું કે ભાઈ આ જ્ઞાન મેં તો પેલા સૂર્ય ભગવાનને આપ્યું, સૂર્ય મનુને આપ્યું, મનુએ ઈક્ષ્વાકુને આપ્યું. એટલે કે જે અર્જુનને પ્રશ્ન થાય ત્યારે તમે તો મારી સામે ઉભેલા છો, તમે મારા સખા છો, તમે મારા મિત્ર છો, તમે મારા ભાઈ બી છો અને તમે આ જ્ઞાન મને અત્યારે આપવા જઈ રહ્યા છો. તો હું કેવી રીતે માનું કે ભાઈ તમે આ જ્ઞાન એટલા વર્ષો પહેલા સૂર્ય ભગવાનને આપેલું? કારણ કે સૂર્ય ભગવાન તો અનાદિકાળથી છે આપણે. આ રીતે અર્જુનનો જે સહજ પ્રશ્ન હતો આના સંદર્ભમાં ભગવાન જવાબ આપે છે. 5મા શ્લોકમાં જવાબ આપતા કહે છે, ભગવાન બોલ્યા, મારા અને તારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે. હું તેને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. એટલે કે અહીંયા ભગવાન આપણને પ્રસ્થાપિત કરે છે કે ભગવાન પોતે ત્રિકાળ જ્ઞાની છે અને ભગવાનનું જે શરીર છે અને ભગવાન કેવી રીતે જન્મે છે અને કેવી રીતે એમનું દિવ્ય શરીર છે એ પણ ભગવાન આપણને આગલા શ્લોકમાં ક્લિયર કરે છે. જેમ આપણને બીજા અધ્યાયમાં 12મા શ્લોકમાં અર્જુનને જ્ઞાન આપતા પહેલા ભગવાને કીધું હતું ને કે એવું નથી કે આ બધા તને રાજા જે દેખાઈ રહ્યા છે પેલા નહોતા ને એવું નથી કે ભવિષ્યમાં બી નહીં હશે. ન ત્વેવાહમ જાતુ નાશમ ન ત્વેમ નેમે જનાધિપા ન ચૈવે ન ભવિષ્યમ ન સર્વે વયમત પરમ. એટલે કે આના સંદર્ભમાં આપણે જાણી શકીએ છીએ કે ત્યારે આપણને કદાચ ઓછું સમજાય, પણ ત્યારે ભગવાનની આત્મજ્ઞાન આપવાના સંદર્ભમાં ભગવાન અર્જુનને આવી રીતે બતાવે છે કે આ બધા જે લોકો જે શરીર જે છે એની અંદર રહેલો જે આત્મા છે અવિનાશી છે અને તારે આત્માને જાણવાનો છે. ત્યારે આપણને એમ ન સમજાય કે ભગવાન ત્રિકાળ જ્ઞાની છે એ શ્લોક દ્વારા, પણ આ શ્લોક દ્વારા આપણને સ્પષ્ટ રીતે સમજાઈ જાય કે ભગવાન ત્રિકાળ જ્ઞાની છે અને ભગવાનને બધું યાદ રહે છે. આપણે બધા જે છે ભૂલી જાય છે. આપણને અલગ અલગ શરીર પ્રાપ્ત થતા જાય છે અને આપણી આત્મા જે નિરંતર યાત્રા કરતી આવે છે એને ખ્યાલ નથી રહેતો કે ભાઈ આની પહેલાનો કયો જન્મ હતો અને કયો શરીર આપણે પ્રાપ્ત કરેલું હતો અથવા તો કેવા કાર્યમાં પ્રવૃત્ત થયેલા હતા, કેવી ઈચ્છાઓ કેળવેલી હતી. એ બધું ચીજ આપણી આત્મા જે છે એ ત્યારે ભૂલી જાય છે તમારે.
પણ જે ભગવાન જે છે આ બધી ચીજોને જાણે છે અથવા તો ભવિષ્ય પણ જાણનારા છે. આના સંદર્ભમાં આપણે માની લો એક દાખલો લઈ શકીએ આપણે. જેમ કે ઓલો જાદુગર હોય ને, જાદુગર શું કરે આપણને? અલગ અલગ કંઈક ને કંઈક જાદુ કરતો હોય તમારે. જેમ કે કપડામાંથી કબૂતર કાઢે, કપડામાંથી પોપટ કાઢે, કપડામાંથી કોઈ યુવતી કાઢે, ત્યારે આપણને બધું કેટલું આશ્ચર્ય થાય તમારે. પણ જાદુગરને તો આ બધું આશ્ચર્ય ન થાય ને. એને તો ખબર જ હોય કે હું શું કરવાનો છું ને શું કેવી રીતે જઈ રહ્યો છું. તો અહીંયા અર્જુનને છે ને આવી રીતે આશ્ચર્ય થાય છે કે અરે આ કેવી રીતે થઈ શકે કે તમે તો અત્યારે મારી સામે ઉભેલા છો અને તમે આ જ્ઞાન તમે કહો છો વિવાસવનને આપ્યું, મનુ એને પનુને આપ્યું, મનુએ ઈક્ષ્વાકુને આપ્યું. એટલે કે ભગવાનને આ બધું યાદ છે, એટલા જ માટે તો ભગવાન એને બતાવે છે. અને અર્જુનને આ બધું આશ્ચર્યના રૂપમાં થાય છે. એટલે કે જેમ ઓલો જાદુગર હોય, જાદુગરને કઈ આશ્ચર્ય ન થાય, પણ આપણે જો જાદુ જોતા હોય તો આપણને બધું કેટલું આશ્ચર્ય થાય. એટલે કે અર્જુનને આવી રીતે આપણી રીતે આશ્ચર્ય થાય છે, પણ ભગવાનને તો આ બધી ચીજ ખબર જ છે. આપણે એટલા માટે ભગવાન કહે છે કે હું બધું યાદ રાખી શકું છું, પરંતુ તું તને યાદ રાખી શકતો નથી. હવે આગળ ભગવાન આપણને ઓર 6થા શ્લોકમાં બતાવે છે કે જો કે હું અજન્મ અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. એટલે કે ભગવાન આગલા શ્લોકમાં આપણને શું કહે છે? તારા અને મારા ઘણા જન્મો થઈ ગયા છે. એટલે કે અર્જુનને સમજાવવાના સંદર્ભમાં જન્મ તરીકે પોતાને વર્ણવે છે, પણ એકચ્યુઅલી ભગવાન પોતે તો અજન્મા છે. તો એ જ ભગવાન અહીંયા આ શ્લોકમાં સ્પષ્ટ કરે છે કે ભાઈ હું તો અજન્મા છું અને મારો જે દેહ છે એ દિવ્ય દેહ છે. કારણ કે ભગવાને શું કીધું કે તું યાદ રાખી શકતો નથી, પણ હું બધું યાદ રાખી શકું છું. તો આપણા અને ભગવાનના દેહમાં ફરક શું છે? આપણો દેહ છે આપણે ભૌતિક દેહ છે, જે 5 મહાભૂતોનો બનેલો છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. અને ભગવાનનો જે દેહ જે છે આપણે દિવ્ય દેહ છે. આપણે જે છે અલગ અલગ શરીરો પ્રાપ્ત કરીએ છીએ. આપણે બધું ભૂલી જઈએ છીએ કે ભાઈ આપણો આગલો જન્મ શેનો હતો અને આગલો જન્મ શું થવાનો છે એ પણ આપણને ખબર નથી. પણ ભગવાનને જે છે ખબર છે, કારણ કે ભગવાન જે છે પરમાત્મા તરીકે દરેકે દરેક દેહમાં વસેલા છે. આપણો આત્મા માની લો આ જ્યારે મનુષ્ય શરીર છોડશે અને આગલું શરીર આપણને જે કાંઈ પણ મળશે, તો પરમાત્મા તરીકે આપણા ભગવાન અત્યારે આપણા હૃદયમાં અત્યારે પણ બેઠેલા છે અને આગલું જે શરીર મળશે એમાં પણ પરમાત્મા પોતે રહેશે. એટલે કે પરમાત્મા પણ આપણી સાથે સાથે ચાલે છે અને બધું એને ખબર છે કે ભાઈ આ જે આત્મા જે છે, જે અંશ છે, એ કેવી યાત્રાઓ ભોગવે છે અથવા તો કેવા અલગ અલગ શરીરોમાંથી પસાર થયેલો છે. અને ભગવાનની બધી ચીજો યાદ રહે છે. પછી આપણા અને ભગવાનના દેહમાં ફરક શું છે? આપણો જેમ દેહ 5 મહાભૂતોનો બનેલો છે, તો આપણો દેહ જે છે એ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની તકલીફોમાંથી પસાર થાય છે અથવા તો અલગ અલગ અવસ્થામાંથી પસાર થાય છે. ત્યારે ભગવાનનો જે દેહ જે છે એ દિવ્ય દેહ હોવાના કારણે અને 5 મહાભૂતોનો બનેલો નથી, એટલા માટે આ બધી અલગ અલગ અવસ્થા, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાંથી પસાર થતો નથી. અને હજી એક બીજો મહત્વનો ફરક એ છે કે આપણો દેહ ભૌતિક છે, એટલે આપણે ભૌતિક પ્રકૃતિના ત્રિગુણી માયાના એ આપણે બંધાઈએ છીએ. અને ભગવાનનો દેહ જે છે આપણે દિવ્ય દેહ છે અને ભૌતિક દેહ નથી, એટલે કે ભૌતિક પ્રકૃતિને માયાથી પોતે બંધાતા નથી. એટલે કે ભગવાન ગુણાધીશ છે અને ગુણાતીત છે અને આપણે બધા છીએ ગુણાધીન છે આપણે. અને આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ આપણા દેહમાં અને ભગવાનના દેહમાં કેટલો ફરક છે આપણે. જી માતાજી, બરાબર. એટલે આ રીતે અમુક આપણે તફાવત સમજ્યા કે ભાઈ આપણા દેહમાં અને ભગવાનના દેહમાં કેટલો ફરક છે. એટલે કે ભગવાનનો દેહ જે છે દિવ્ય દેહ શું કામે કહેવામાં આવે છે અને કદી શું કામે નાશ પામતો નથી, કારણ કે એ ભૌતિક તત્વોનો બનેલો જ નથી આપણે. તથા હું સર્વ જીવોનો સ્વામી છું. એટલે આ બધું હોવા છતાં પણ ભગવાન આપણને કહે છે કે આપણા બધા જીવોના સ્વામી તરીકે, કારણ કે આપણે બધા એમના અંશ છીએ આપણે. એટલે કે આપણા બધાના બીજ પ્રદાતા પિતા તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણા સ્વામી છે. છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. એટલે કે ભગવાનને પ્રગટ કરવા માટે પોતાના માટે જ પોતે કારણ સ્વયં છે. આપણે કોઈ ન કહી શકીએ કે ભગવાન ક્યારે પ્રગટ થશે, કેવી રીતે પ્રગટ થશે અને શું કામે પ્રગટ થશે. ભગવાને જનરલી પોતાના માટે આ બધા કારણો બનાવેલા છે, પણ સમય જે છે એ ભગવાન પોતે નિર્ધારિત કરે છે અને પોતે જ પોતાની જાતને આપણે પ્રગટ કરે છે. ઓકે, તો આ રીતે ભગવાન આપણને બતાવે છે કે દરેક યુગમાં જે છે હું મારા મૂળ રૂપમાં અથવા તો ભગવાન પોતાના દ્વિભુજા અને ચતુર્ભુજ રૂપમાં હંમેશા પ્રગટ થાય છે. તો અહીંયા પણ જ્યારે ભગવાન કંસના કારાગૃહમાં જ્યારે પ્રગટ થયા અને અવતરી થયા, તો સૌથી પ્રથમ પહેલા આપણને વસુદેવજી અને દેવકીને ચતુર્ભુજના રૂપમાં દર્શન આપે છે. અને પછી દેવકી માતા કહે છે કે ભાઈ મને બાળ સ્વરૂપમાં આપના દર્શન આપો. એટલે કે ભગવાન પછી એના બાળ સ્વરૂપમાં દેવકી માતા અને વસુદેવજીની સામે પોતે પ્રગટ થાય છે. હવે પછી આપણે જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા શ્લોકમાં કહે છે કે હે પરંતવસી, સોરી,
જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે, અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે વખતે હું સ્વયં અવતરું છું. એટલે કે ભગવાન આપણને બતાવે છે કે ક્યારે પોતે અવતરિત થાય છે. તો અહીંયા ભગવાન આપણને એવી પરિસ્થિતિ અને સંજોગો બતાવે છે કે એવી પરિસ્થિતિ અને સંજોગોમાં ભગવાન પોતાની જાતને પ્રગટ કરે છે. કઈ પરિસ્થિતિ અને સંજોગોમાં? તો કે ભાઈ જ્યારે અધર્મનું વર્ચસ્વ બહુ વધી ગયું હોય અને ધર્મ જે છે આપણે કહી શકીએ કે ભાઈ હાનિના રૂપમાં આપણે એનું પતન થવા આવેલું હોય, ત્યારે આપણે ભગવાન જે છે એ પોતે પોતાની જાતને અવતરિત કરે છે અથવા તો પ્રગટ કરે છે. હવે તમે બધામાં તમે જુઓ, ભગવાન પોતે પણ શબ્દો ચેન્જ કરે છે કે અવતરું છું. અર્જુનને જ્યારે સમજાવવા માટે ભગવાને કીધું કે ભાઈ મારા અને તારા અનેક જન્મો થઈ ગયા છે. પછી ભગવાને સ્પષ્ટ કર્યું કે ભાઈ હું અજન્મા છું અને હું પ્રગટ થાઉં છું અને અવતરું છું. એટલે પછી આ 7મા શ્લોકમાં પણ ભગવાન કહે છે કે હું સ્વયં અવતરું છું. હજી આગળ ભગવાન આપણને 8મા શ્લોકમાં બતાવે છે કે શું કામ, એમનો ઉદ્દેશ શું છે પ્રગટ થવાનો અથવા તો અવતરિત થવાનો. તો કહે છે કે ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. તો અહીંયા ભગવાન આપણને પોતાના 3 ઉદ્દેશ બતાવે છે. પહેલું ભક્તોનો ઉદ્ધાર કરવા, બીજું દુષ્ટોનો વિનાશ કરવા અને ત્રીજું આપણે ધર્મની પુનઃસ્થાપના કરવા. એકચ્યુઅલી ભગવાનનો આપણે કહીએ ને કે આ બધામાંથી કોઈ મોટો ઉદ્દેશ નથી. આ 3 બધા છે ને બહુ નાના ઉદ્દેશ્યો છે. કારણ કે આ બધી ચીજો તો છે ને ભગવાન એના પોતાના ધામમાં બેઠા બેઠા બી કરી શકે. ભગવાન પાસે તો એવી બધી શક્તિઓ છે કે ભાઈ અસુરોનો કેવી રીતે નાશ કરવો આપણે. આજે એટલો મોટો કંસ હતો જેનાથી આપણે કહીએ ને કે બધા ગ્રહોને પણ એ પોતાના ઘરે રાખતો અને કંસને ખાલી એક મુક્કો મારે છે, આપણે એનો વધ થઈ જાય છે આપણે. એટલે કે ભગવાન માટે અસુરોનો વધ કરવો એ કોઈ મોટી વાત નથી. ઇવન જ્યારે પોતે બાળ રૂપમાં હતા, હજી તો કહીએ ને કે ભાઈ ચાલતા બી નહોતા શીખા, એની પહેલા પણ એમણે પૂતનાનો વધ કરેલો હતો, અષ્ટાસુરનો વધ કરેલો હતો આપણે. પછી એવી રીતે અલગ અલગ અગાસુર, બગાસુર બધા લોકોનો વધ કરેલો હતો આપણે. તો ત્યારે ભગવાને પણ કોઈ શસ્ત્ર નહોતા લીધા હાથમાં. કેટલા મોટા મોટા મહારાક્ષસીને બધા હતા, કેવી બધી લોકો પ્રચંડ શક્તિઓ પ્રાપ્ત કરેલી હતી. પણ બધાનો ભગવાને વગર શસ્ત્રે એક ઝાટકામાં બધાનો વધ કરેલો હતો. એટલે કે ભગવાનને અસુરોનો વધ કરવા માટે ક્યાંય અવતરિત થવાની જરૂર નથી. અને જો આવી રીતે ભગવાન પોતાના ધામમાં બેઠા બેઠા અસુરોનો નાશ કરી દે, તો પછી જે છે ધર્મની સ્થાપના તો ઓટોમેટિકલી થઈ જાય અને ભક્તોનું રક્ષણ પણ ઓટોમેટિકલી થઈ જાય. કારણ કે ભક્તોનું રક્ષણ માટે એ લોકોનો કોણ ઉપદ્રવ કરતા હોય? અસુર લોકો ઉપદ્રવ કરતા હોય ને બધો, કે જેથી કરીને ભક્તોને લોકોને રક્ષણ પ્રાપ્ત ન થતું હોય. જો અસુરોનો જ નાશ કરી નાખે ભગવાન પોતાના ધામમાં બેઠા બેઠા, તો ભક્તોને રક્ષણ બી મળી જાય અને ધર્મની પુનઃસ્થાપના બી થઈ જાય. એટલે કે બધા પર્પઝ જે છે આપણે કહી શકીએ કે ભગવાન પોતાના ધામમાં બેઠા બેઠા કરી શકે છે. એટલે કે આ બધા ઉદ્દેશ જે ભગવાન બતાવે છે, આ બધા બહુ નાના ઉદ્દેશ્યો છે. પણ ભગવાનનો મેઇન હેતુ શું હોય છે? કે અવતરિત અને પ્રગટ થઈને બધી લીલાઓ કરવી, ભક્તોની સામે બધી લીલાઓ કરવી, ભક્તોની સાથે લીલાઓ કરવી અને ભક્તોની બધી લીલાઓ દેખાડી અને આનંદ પમાડવો. અને કે જેથી કરીને આવનારા ભવિષ્યમાં પણ આપણે બધી લીલાઓને યાદ કરીએ, આપણે પણ આનંદિત થઈએ અને ભગવાનમાં આપણી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા વધે અને આપણે પણ સાચા માર્ગમાં આગળ વધીએ, ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈએ. આ આપણે કહી શકીએ કે ભગવાનનો મેઇન ઉદ્દેશ છે. આપણે એના ભક્તોને આનંદ આપવો અને એના ભક્તોને સ્મરણ કરવું, એટલે કે હંમેશા એના ભક્તોને ભગવાન યાદ રખાવે એવી બધી લીલાઓ કરવી. એટલે કે આ રીતે ભગવાન પોતે શું કામે પ્રગટ થાય છે એ પણ આપણને બતાવે છે. હવે પછી ભગવાન આપણને 9મા શ્લોકમાં કહે છે કે જે આ બધી ચીજો જાણી લે છે એને શું ફાયદો થાય છે. એટલે કે છે, હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય એટલે કે ભગવાન અજન્મા છે, ભગવાન પોતે પોતાની ઈચ્છા પ્રમાણે પ્રગટ થાય છે એ આપણે જાણ્યું. તથા કર્મોની દિવ્ય પ્રકૃતિ, આ અધ્યાયમાં ભગવાન કેવા કર્મો કરે છે એ પણ આપણને થોડું ઘણું સંક્ષિપ્તમાં બતાવશે. તે આ શરીરને તજ્યા છે, એટલે કે જે આ બધું જાણી જાય છે એ જ્યારે પોતાનું શરીર તજે છે, પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. એટલે કે ભગવાનની અજન્મા જે વૃત્તિ છે, ભગવાનના જે દિવ્ય કર્મો જે છે, એ બધું ચીજ જો પણ આપણે સરસ રીતે જાણી લઈએ, સમજી લઈએ, તો પણ આપણે મુક્તિને માટે લાયક હોઈએ છીએ અને ભગવાનના ધામમાં આપણે પહોંચી શકીએ છીએ. એટલે કે સાલોકે આપણને મુક્તિ પ્રાપ્ત થઈ શકે છે. આ રીતે ભગવાન આપણને અહીંયા બતાવે છે. એટલે કે આના સંદર્ભમાં આપણે જાણવું જોઈએ કે ભગવાનને આપણે જે વિશે જ્ઞાન જે મેળવીએ છીએ, ભગવાન વિશે જે આપણે જાણવાની કોશિશ કરીએ છીએ, એ કેટલું બધું સરસ ઉત્તમ આપણને કહી શકીએ ને જીવન, આપણા મનુષ્ય જીવનનો ઉદ્દેશ પ્રાપ્ત કરવામાં આપણને કેટલું મદદરૂપ થઈ શકે છે આપણે. અને ડેફિનેટલી જો આની સાથે સાથે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ, આપણે કહીએ ને કે સોનામાં સુગંધ પડી જાય આપણે. કારણ કે આ ખાલી જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે મગજમાં સ્ટોર કરવાનું જરૂર નથી. આપણે એ જ્ઞાન તો આપણે ગમે ત્યાંથી બી પ્રાપ્ત કરી શકીએ,
પણ એ જ્ઞાનને આપણે આચરણમાં મૂકવાનું છે. કારણ કે આ જ્ઞાન પ્રાપ્ત કરીને અલ્ટિમેટલી આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે આપણે. કારણ કે જો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત નહીં થશું તો આપણે સાચી રીતે ભગવાનને જાણ્યા જ નથી, સમજ્યા જ નથી. કારણ કે ભગવાન પણ આપણને ઇવન 10મા અધ્યાયમાં પણ કહે છે ચતુશ્લોકી ગીતામાં કે જે મારા વિશેનું બધું જ્ઞાન ધરાવે છે એ પોતે ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે. એટલે કે ભગવાનની ભક્તિમાં આપણે સંલગ્ન થવું એ આપણા માટે વધુ ફાયદાકારક છે જ્ઞાન પ્રાપ્ત કરીને. અને જેમ ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થશું ને, આપણે જો જ્ઞાન ઓછું હશે ને તો ભગવાન પણ આપણી હૃદયમાં બેઠેલા છે, આપણને બધું જ્ઞાન આપણને પ્રાપ્ત કરાવશે. એટલે કે આ રીતે આપણને કેટલો મોટો બેનિફિટ છે એ આમ ભગવાન અહીંયા આપણને બતાવે છે કે ભગવાન વિશે આપણે જ્ઞાન મેળવીને એમાં જો આચરણમાં મૂકીએ તો આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત થઈ શકીએ છીએ. પણ આ શું એટલું સહજ છે? તો કેટલું સહજ નથી આ. તો એ ભગવાન આપણને 10મા શ્લોકમાં બતાવે છે કે આસક્તિ એટલે કે ભી બધી ચીજોમાં જે આપણો કહે ને કે એટ્રેક્શન, મોહ માયા જે રહેલી જે છે એનાથી આપણે પરે થવાનું છે. એટલે કે આસક્તિ, ભય એટલે કે ભય શેનો? તો કે ભાઈ આપણો આગલો જન્મ શેનો થશે એ બધાને આપણને ચિંતા હોય છે. મારા મૃત્યુ પછી શું થશે એ આપણને ચિંતા હોય છે. દદામી બુદ્ધિ યોગમ, બરોબર, સરસ ભગવતી માતાજી. અને ક્રોધથી મુક્ત. ક્રોધ આપણે જાણી ગયા કે ભાઈ કેટલો આપણો પતન કરે છે આપણને. ગઈકાલના અધ્યાયમાં પણ આપણે જાણ્યા, 3જા અધ્યાયમાં પણ બતાવે છે અને 16મા અધ્યાયમાં પણ બતાવે છે કે ક્રોધ આપણા નરકનો દ્વાર છે. એટલે કે આ 3 મેઇન ચીજથી ભગવાન કહે છે કે જો મુક્ત થઈને આસક્તિ, કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, ભય, ચિંતા આ બધાથી આપણે મુક્ત થવાનું અને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને. તો મેં જેમ આપણે આગલા શ્લોકમાં જાણ્યા ને, ભગવાન વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરીને ભગવાનને આપણે શરણે જવાનું છે અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે. મારે સંપૂર્ણ રીતે લીન થવાનો મતલબ છે કે ભક્તિમાં લીન થવાનો અને ભગવાનમાં આપણે પૂરેપૂરી આસ્થા વિશ્વાસ રાખીને પોતાની જાતને સમર્પિત કરવાની છે. અને આવી રીતે જો કોઈ કરે તો ભગવાન કહે છે કે અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે. પવિત્ર થવાનો મતલબ શું? કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત થવું. અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. ભગવાનના ધામમાં પહોંચી જાય તો ભગવાન સાથે આપણે રહીએ તો ભગવાન સાથેનો આપણને દિવ્ય પ્રેમ પણ પ્રાપ્ત થાય. તો આ જ રીતે ભગવાન આપણને બતાવે છે. એટલે કે આ ચીજ આપણે કેવી રીતે આપણે એનામાં પ્રવૃત્ત થઈ શકીએ એ સંદર્ભમાં ભગવાન આપણને બતાવે છે કે કામ, ક્રોધ અને લોભ અને ભય આ બધી ચીજોમાંથી પહેલા આપણે મુક્ત થવાનું છે. એટલે કે આપણી આત્માને શુદ્ધ કરવાની છે. રાગ, દ્વેષ, ક્રોધ, ઈર્ષા, અહંકાર આ બધાથી આપણી આત્માને શુદ્ધ કરીને ભગવાનને શરણે જઈને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે. અને આમ જો કરશું તો આપણને ભગવાન પ્રાપ્ત થશે અને ભગવાનનો પ્રેમ પણ પ્રાપ્ત થશે. ભગવાનના લોકમાં પણ આપણે જઈ શકશું. એટલે કે અહીંયા આપણે પહેલો પાર્ટ કમ્પ્લીટ થાય છે. હવે બાકીના આપણે 11 થી 15મા શ્લોકમાં જોઈએ કે આ રીતે જો આપણે ભગવાન વિશેનું જ્ઞાન આપણે પ્રાપ્ત કરીએ તો આપણને બીજા ફાયદા શું થાય તમારે. તો એના સંદર્ભમાં પછી ભગવાન આપણને બતાવે છે. 11મા શ્લોકમાં કહે છે કે જેઓ જેવી રીતે મારો આશરો લે છે તેમને તે રીતે હું ફળ આપું છું. હે પાર્થ, બધા જ મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. એકચ્યુઅલી ભગવાને તો સ્પષ્ટ કહી દીધું કે સંપૂર્ણ રીતે મારી શરણાગતિ લઈ અને મારામાં લીન થઈ જે મને પૂજે છે અને ભજે છે એ મારા ધામને પ્રાપ્ત કરે છે. પણ બધા તો આવી રીતે કરતા નથી ને. તો એના સંદર્ભમાં હવે ભગવાન આપણને અહીંયા બતાવે છે કે જેઓ જેવી રીતે ભગવાનનો આશરો લે, જેવી રીતે ભગવાનની શરણાગતિ લે, જેવા ભાવથી ભગવાન પાસે જાય, જેવી આપણે કે એની ઈચ્છાથી ભગવાન પાસે જાય તો ભગવાન પણ એના ભાવથી, એની ઈચ્છાથી એવી રીતે એની ઈચ્છાઓને બધું પૂર્ણ કરે છે. એટલા માટે કહે છે કે ભગવાન કે જેઓ જેવી રીતે આશરો લે. આના સમજવા માટે સંદર્ભમાં આપણે જેમ કે દાખલો લઈએ કે માની લો કોઈ હોય કે ભાઈ ભગવાનને દ્વિભુજા રૂપમાં, શરીરધારી રૂપમાં, ભગવાનને સરસ મજાના મુરલી મનોહર, મુકુટધારી, પીતાંબરધારી, બંસીધારી રૂપમાં ભગવાનની ભક્તિ કરતો હોય, ભગવાનની પૂજા કરતો હોય, ભગવાનના અલગ અલગ રીતે પોતે કહે ને કે ભગવાનને ભોગ ધરાવતો હોય, ભગવાનના વાઘા પહેરાવતો હોય, ભગવાનના શૃંગાર કરતો હોય. એટલે કે એવી રીતે એને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતો હોય. અને આ બધી કરવામાં, સેવામાં એનો શું છે અલગ અલગ ભાવ હોઈ શકે. કોઈ હોઈ શકે કે ભાઈ સખા ભાવે કરે, કોઈ હોઈ શકે કે માતૃત્વ ભાવે કરે, કોઈ હોઈ શકે કે ભાઈ સ્વામિત્વ ભાવના હિસાબે બી કરે કે ભાઈ ભગવાન મારા સ્વામી છે, હું એમનો દાસ છું. એટલે કે દાસ ભાવથી કરે અથવા તો કોઈ માધુર્ય ભાવથી કરે, પ્રેમ ભાવનાથી કરે. એટલે કે જેનો જે પ્રમાણેમાં ભાવ રહેલો હોય એવી રીતે ભગવાન એને આપણે કહે ને કે ફળ આપે છે અથવા તો રિટર્ન ગિફ્ટ આપે છે આપણે. અને એ બીજી રીતે પણ આપણે સમજી લઈએ કે માની લો કોઈ જે છે ભગવાનને આવી રીતે આકાર રૂપે ન માણે,
ભગવાનને નિરાકાર અથવા નિર્વિશેષ રૂપે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે તો ભગવાન એને પણ ઈચ્છા પૂરી કરે. કારણ કે એ લોકોની ઈચ્છા શું હોય કે ભગવાન તો નિરાકાર છે, નિર્ગુણ છે, નિર્વિશેષ છે. એટલે કે બ્રહ્મ જ્યોતિના પ્રકાશના રૂપમાં જે ભગવાનને માનતા હોય તો ભગવાન શું કરે, ઠીક છે, તું બ્રહ્મ જ્યોતિ સુધી તું પહોંચી જા. એટલે કે ભગવાનનું ધામ એને પ્રાપ્ત ન થાય, એ ત્યાં જઈને પોતે ત્યાં કઈ ને કે પોતાની સંતુષ્ટિ કરે. એટલે કે જે પછી આપણે જોઈએ કે ભાઈ કોક લોકો શું છે, ભૌતિક દુનિયાના સંદર્ભમાં ભગવાનની પાસે જાય છે. જેમાં આપણને ભગવાન 7મા અધ્યાયમાં બતાવે છે કે 4 પ્રકારના લોકો મારે શરણે આવે છે. કોણ 4 પ્રકારના લોકો? તો કે ભાઈ દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. હવે જે દુઃખી અને અર્થાર્થી છે, કાં તો પોતાનું દુઃખ દૂર કરવા માટે ભગવાનને શરણે જાય તો ભગવાન એનું દુઃખ દૂર કરે. કોઈક અર્થાર્થી એટલે કે ભાઈ કંઈક ને કંઈક પોતાની ઈચ્છા મેળવવા માટે ભગવાનને શરણે જાય, ભગવાનની સાથે સોદાબાજી કરે કે ભગવાન તું મારું આવી રીતે એમ કરીશ તો હું તારે આટલા નો પ્રસાદ ચડાવીશ, આટલા નારિયેળ ચડાવીશ, આવી જગ્યાએ જાત્રા કરીશ ને બધું કરીશ. એટલે કે અર્થાર્થી તરીકે જાય તો ભગવાન એની પણ ઈચ્છા પૂરી કરે. ભગવાન એટલા નાળિયેરના આપણે ભોગી નથી, ભગવાન એની ઈચ્છા નથી, પણ એના ભક્ત એવી રીતે ગયો તો ભગવાને કીધું કે ચલ જા, તારી આની પણ હું તારી ઈચ્છા પૂરી કરું છું. અને જે જ્ઞાની હોય, જેને આ બધું સંપૂર્ણ જ્ઞાન હોય અને જેનો એકમાત્ર ઉદ્દેશ હોય કે હવે મારે ભગવાનને જ પ્રાપ્ત કરવા છે તો ભગવાન એવી રીતે પણ એની ઈચ્છા પૂરી કરે. એટલે કે જે રીતે જે લોકોનો ભાવ હોય, પ્રેમ હોય, લાગણી હોય, જે સ્વાર્થ હોય એ પણ એવી રીતે ભગવાનની જયારે આશરો અને શરણાગતિ ગ્રહણ કરે છે તો ભગવાન એને રિટર્ન ગિફ્ટ એ રીતે આપે છે. અને સાથે હવે ભગવાન આપણને એ પણ કહે છે કે હે પાર્થ, બધા જ મનુષ્ય સર્વ પ્રકારે મારા માર્ગને જ અનુસરે છે. એટલે કે માની લો કોઈ તમો ગુણી પણ હોય, એટલે કે ખોટા નેગેટિવ કાર્યમાં પણ પ્રવૃત્ત થયેલો હોય તો અલ્ટિમેટલી જે આ ત્રિગુણી માયા જે છે તો ભગવાનની શક્તિ છે. એટલે કે એમાંથી જ એક રસ્તો એ પોતે અપનાવે છે તમો ગુણનો આપણે. એટલે કે જે કોઈ પણ હોય, આ જે ભગવાનની જે શક્તિ જે છે બધા ભગવાન કહે છે કે મારા માર્ગને જ અનુસરે છે. એટલે કે આપણે એનાથી બંધાયેલા છીએ અને અલગ અલગ રસ્તા આપણી પાસે છે, જેમાં આપણે અપનાવવું હોય અથવા જે રસ્તો આપણે લેવો હોય એ પ્રમાણે આપણે ભગવાનની શરણે અથવા તો ભગવાનને આપણે કહીએ કે આપણે શું કહેવાય, આપણે શરણાગતિ અને સાથે સાથે આપણે આશ્રય લઈએ છીએ ભગવાનનો. એટલે કે આમાં આપણે ડેફિનેટલી કહી શકીએ કે ભાઈ આપણી આધ્યાત્મિક ભાવના બી આવી જાય અને ભૌતિક ભાવના બી આવી જાય, બંને રીતે આવી જાય. અને બંને રીતે આપણે કહી શકીએ કે અલ્ટિમેટલી તો ભગવાનનો જ માર્ગ છે આપણી. હવે પછી ભગવાન આપણને જી સ્વભક્તિ માતાજી શું કહે છે? હરે કૃષ્ણ પ્રભુજી, 5 રસોમાંથી કોઈ પણ એક રસમાં આપણે ભગવાનને ભજી શકીએ. હરે હા, એટલે એ કૃષ્ણ. જ આપણે માધુર્ય, સાખ્ય, દાસ્ય, હા એ રીતે આપણે 5 રસ, બરાબર, સરસ. હવે 12મા શ્લોકમાં ભગવાન કહે છે કે ભાઈ માની લો આવી રીતે જો ભગવાનને આપણે શરણે લઈએ જઈએ અને ભગવાનને પૂજીએ તો ભગવાન આપણને આપે છે. પણ હવે થાય છે શું? આ ભૌતિક દુનિયામાં તો લોકો એવા ભાવથી પણ ભગવાન શ્રી કૃષ્ણ પાસે નથી જતા. કેવા ભાવથી જાય છે અને કોની પાસે જાય છે એ પણ હવે ભગવાન આપણને સ્પષ્ટ કરે છે. તો 12મા શ્લોકમાં કહે છે કે આ જગતમાં મનુષ્ય સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે. એટલે કે બધાને કંઈક ને કંઈક ઈચ્છા હોય છે. મને બહુ પૈસા મળે, મને બહુ જ્ઞાન મળે, મને સારો લાઈફ પાર્ટનર મળે, મારા કામમાં વૃદ્ધિ થાય, મારા કામમાં વિઘ્નો આવે બધા દૂર થાય. આવી રીતે કંઈક ને કંઈક બધીની ઈચ્છા હોય છે ને. આ બધા શું છે? સકામ ઈચ્છાઓ છે બધી. અને એની ઈચ્છાઓ પ્રાપ્ત કરવા માટે જે કર્મોમાં પ્રવૃત્ત થાય છે એને શું કહેવાય છે? પછી સકામ કર્મો કહેવાય છે. એટલે કે ભગવાન કહે છે કે ભાઈ બધા મનુષ્યો જે છે આવી રીતે કંઈક ને કંઈક સકામ કર્મોમાં પ્રવૃત્ત થાય છે અને એમાં એ લોકો એની સફળતા ઈચ્છતા હોય છે. આપણા બધાના લાઈફમાં પોતપોતાના ગોલ હોય છે, પોતપોતાના આપણે કહીએ ને કે ભાઈ લક્ષ્ય હોય છે. એ બધા લક્ષ્ય શું હોય છે? મોરલેસ આપણે કહી શકીએ કે બધા ભૌતિક દુનિયાના સંદર્ભમાં જ હોય છે. નાના હોઈએ ત્યારે આપણને રમવા કરવાનો બધાનો બહુ શોખ હોય, મોટા થઈએ ત્યારે આપણને સારા લાઈફ પાર્ટનરમાં શોખ હોય, આપણી કેરિયર બનાવવામાં શોખ હોય, આપણને આપણે કહી શકીએ વધારે પૈસા બનાવવામાં શોખ હોય, બધી ચીજ સુખ સગવડ અને સુવિધા લેવામાં આપણને બહુ વધારે ઈચ્છા હોય. પછી આપણે જ્યારે જેમ આધેડ વયના થઈએ, આપણા પુત્ર પુત્રી થઈ ગયા હોય ત્યારે એ લોકોના સંસારમાં આપણને પણ કે કે વૃદ્ધિ પમાડવા માટે થોડો ઘણો આપણો સ્વાર્થ રહેલો હોય કે મારા દીકરાનું ઘર વસી જાય, દીકરાને ઘેર દીકરો આવી જાય, દીકરી સારી જગ્યાએ પરણી જાય, આવી કંઈક ને કંઈક ઈચ્છા હોય આપણે. અને પછી જ્યારે વૃદ્ધાવસ્થા આવે, જ્યારે કદાચ આપણું શરીર નું બી ચાલતું હોય અથવા ચાલતું બી હોય, ત્યારે આપણને જો ભગવાનની કૃપા થાય તો ભગવાન યાદ આવે, નહીં તો એ પણ નથી આવતા ઘણી વાર તો. એટલે કે આ જે આખું જે જગતમાં શું પ્રોસેસ છે, ભગવાન કેટલું શબ્દ આપણને ઓછામાં ઓછા શબ્દોમાં આપણને બતાવી દે છે કે આ જગતમાં મનુષ્ય તો સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે. હવે એના માટે લોકો શું કરે છે પાછું? અને તેથી તેઓ દેવોને પૂજે છે. કારણ કે દેવો પાસે જાય
કારણ કે જો લક્ષ્મી જોતી હોય તો લક્ષ્મી દેવીને પૂજે. હવે તમે જુઓ, આપણે પણ કેવા મૂર્ખ છીએ. આજે લક્ષ્મી દેવી પણ જેના ચરણોમાં સેવા કરે છે એવા ભગવાન શ્રી કૃષ્ણને આપણે નથી પૂજતા, પણ આપણે લક્ષ્મી દેવીને પૂજીએ છીએ. પછી આપણે કોઈ પણ કાર્ય આરંભીએ ત્યારે આપણે શું કરીએ? ગણેશ અને લક્ષ્મીની આપણે પૂજા કરીએ, ગણેશજીની પૂજા કરીએ. હવે ગણેશ અને લક્ષ્મી વચ્ચે શું સંબંધ, તમે મને કહો? તેમ છતાં પણ આપણે બંને ભેગા રાખીએ અને ગણેશજીની પત્નીને સાથે રાખીએ અને લક્ષ્મીજીના પતિને સાથે ન રાખીએ. અને આવી રીતે ગણેશ અને લક્ષ્મીને જેમાં કોઈ સંબંધ નથી એને આપણે સાથે લઈ આવીને પૂજીએ. આ બધા દેવી દેવતાઓ છે ને, આ બધી આપણી અલ્પ બુદ્ધિ અને મૂર્ખતા જ છે ને આપણે. કારણ કે શું, આપણે સમજીએ છીએ કે લક્ષ્મીજીને પૂજો એટલે આપણને પૈસા મળી ગયા, ગણેશજીને પૂછીએ એટલે આપણા બધા કામમાં બધા વિઘ્નો આવે બધા દૂર થઈ જાય, સરસ્વતીને આપણે મેળવી લઈએ એટલે ચાલો જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. એટલે કે આવી રીતે ભગવાન કહે છે કે બધા દેવી દેવતાઓને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યને કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. એટલે કે આવી રીતે ભગવાન આ બધા જે દેવી દેવતાઓ પાસે જે શક્તિઓ રહેલી છે એ પણ તો ભગવાન શ્રી કૃષ્ણ થકી રહેલી છે, જે ભગવાન આપણને 7મા અધ્યાયમાં ક્લિયર કરશે, એવો ડિટેલમાં સમજાવશે. લેવલ 1માં આપણે થોડું ઘણું તો સમજી જ ગયા છીએ આપણને. અને આપણા લોકોની જે આ દેવી દેવોમાં આસ્થા હોય છે એ પણ ભગવાન પોતે શું કહે છે કે ભાઈ એની આસ્થાને હું ટકાવી રાખું છું, એની આસ્થાને હું જાળવી રાખું છું. ભલે એ લોકો મારી પૂજા નથી કરતા, દેવી દેવતાની પૂજા કરે છે, અને જે આસ્થા અને શ્રદ્ધાથી લોકો દેવી દેવતાના શરણે જાય છે એની આસ્થાને પણ હું ટકાવી રાખું છું. અને આ દેવી દેવતાઓ પાસે જે શક્તિઓ છે જેના દ્વારા આપણી આ બધી ઈચ્છાઓ પૂર્તિ થાય છે, એ બધી શક્તિઓના સ્ત્રોત પણ કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. પણ આપણને બધું સંપૂર્ણ જ્ઞાન હોતું નથી. તો એ ભગવાન આપણને આ 12મા શ્લોકમાં બતાવે છે કે જે બાકી બધા માણસો લોકો શું કરે છે નોર્મલી, આવી રીતે દેવી દેવતાનો આશ્રય લે છે અને પોતાના સકામ કરવા માટે જે ઈચ્છા મેળવવા માટે હોય છે, સ્વાર્થના સંદર્ભમાં જાય છે અને એને પૂર્તિ કરે છે. અહીંયા સુધી ભગવાન આપણને પોતાના વિશેની આપણને જ્ઞાન આપે છે. હવે ભગવાન એના પોતાના દિવ્ય કર્મો વિશે આપણને થોડું સંક્ષિપ્તમાં બતાવે છે. તો 13મા શ્લોકમાં કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. 4 વર્ણો એટલે ક્યાં? તો કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. આ જે વર્ણ જે છે એ આપણે કહી શકીએ એક સરસ મજાની ભગવાને વ્યવસ્થા બનાવેલી છે. એ સમાજના આપણે કહીએ ને કે વિભાજન નથી કરેલા ભગવાને, સમાજ એના ટુકડા નથી કરેલા 4 વર્ણો રચીને, પણ સમાજમાં ભગવાન એવી સરસ મજાની વ્યવસ્થા બનાવેલી છે કે બધા એકબીજાના સાથ અને સહકારથી શું છે બધા આપણે કાર્ય કરી શકીએ. આજે જેમ કે આપણા ઘરમાં પણ શું છે આ બધી વ્યવસ્થા હોય છે. કોઈક શું છે પૈસા કમાતું હોય, કોઈક આપણને જ્ઞાન આપણને પ્રદાન કરતું હોય, કોઈ ઘરના બધા કામકાજમાં પ્રવૃત્ત હોય અને વ્યસ્ત હોય. એટલે કે બધા પોતપોતાનું અલગ અલગ કામ અને ડિપાર્ટમેન્ટ સંભાળેલા હોય અને એ પ્રમાણે આપણે આપણો ઘર સંસાર ને બધું ચાલતું હોય છે. આપણા ઓફિસમાં પણ આવી જ રીતે બધા હોય છે. કોઈક બોસ હોય આપણને એને કે માર્ગદર્શનને આપતું હોય, કોઈક આપણે ફાઇનાન્સ સંભાળતું હોય, કોઈક આપણે બધા કર્મચારી લોકો બધું એડમિનિસ્ટ્રેશનનું બધું કામ કરતા હોય. એવી રીતે બધી વ્યવસ્થા બનાવેલી છે આપણે. જોકે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, એટલે કે ઓરિજિનેટર છું, તેમ છતાં અવિકારી હોવાથી હું અકર્તા છું તેમ જાણ. હવે ભગવાન કેવી રીતે અવિકારી છે અને કેવી રીતે અકર્તા છે એ પણ ભગવાન આપણને બતાવે છે. અહીંયા આપણે આ વર્ણ વ્યવસ્થા વિશે ઉપર ડિટેલમાં ચર્ચા નહીં કરીએ, કારણ કે આ વર્ણ વ્યવસ્થા વિશે ભગવાન આપણને છે ને 18મા અધ્યાયમાં ડિટેલમાં બતાવે છે કે બ્રાહ્મણોના કેવા ગુણો હોય છે અને કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે, ક્ષત્રિયોના કેવા ગુણો અને કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે, એ બધું ભગવાન આપણને 18મા અધ્યાયમાં બતાવે છે. અહીંયા આપણે ખાલી શોર્ટમાં એટલું સમજશું કે આ જે ભગવાને વર્ણ વ્યવસ્થા બનાવેલી છે એનો આધાર શું છે? તો કે ભાઈ ગુણ અને કર્મ વિભાગ છે. એટલે કે જે પ્રમાણે પ્રકૃતિના ગુણોમાં પોતેની મનસ્થિતિ હોય અથવા મનોદશા હોય, જેવું વિચારતો હોય અને એના પ્રમાણે જેવા કાર્યમાં પ્રવૃત્ત થતો હોય એ પ્રમાણે આપણે એને કહી શકીએ. બ્રાહ્મણનો દીકરો જેવું જ્ઞાન અને એવી પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થયેલો હોય એ બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ કહેવાય. પણ જો બ્રાહ્મણનો દીકરો થઈને એ એવું મનોદશા ન કેળવતો હોય ને એવા કર્મોમાં પોતે પ્રવૃત્ત ન હોય અને શુદ્ર જેવી એની મનોદશા હોય અને એવા ગુણોમાં પ્રવૃત્ત થયેલા હોય, તો બ્રાહ્મણનો દીકરો હોવા છતાં પણ આપણે એને કહેવો જોઈએ શુદ્ર છે. અને એનાથી વિપરીત બી થઈ શકે. શુદ્રનો દીકરો પણ જો એવું જ્ઞાન ધરાવતો હોય અને એવા કર્મોમાં પ્રવૃત્ત થતો હોય બ્રાહ્મણના જેવા, તો એના પણ શુદ્રના દીકરાને પણ આપણે બ્રાહ્મણ ગણવો જોઈએ. એટલે કે આ જે વર્ણ વ્યવસ્થા ભગવાને બનાવેલી છે, જેમ ભગવાન અહીંયા પોતે કહે છે કે ભૌતિક પ્રકૃતિના ગુણો સાથે અને કર્માનુસાર, એટલે કે ગુણ વિભાગ અને કર્મ વિભાગ પ્રમાણે આ વ્યવસ્થા બનેલી છે. નહીં કે ભાઈ હેરિડિટરી અથવા તો જનરેશન બાય જનરેશન તમારે. હવે ભગવાન આપણને 14મા શ્લોકમાં કહે છે કે
કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી. આ શેના સંદર્ભમાં ભગવાન બતાવે છે કે ભાઈ હું કોઈ કામથી લિપ્ત થતો નથી અથવા તો મને કોઈ પ્રભાવિત કરતું નથી. તેના સંદર્ભમાં ભગવાન એ બતાવે છે કે કેવી રીતે ભગવાન પોતે આ કાર્યોથી લિપ્ત થતા નથી. તો કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. ડેફિનેટલી ભગવાને જેમ આપણને ગઈકાલના અધ્યાયમાં 3જા અધ્યાયમાં પોતાનો દાખલો આપીને બતાવ્યું ને કે મારા માટે કોઈ કર્મ કરવાનું નિયત કર્મ નિર્ધારિત નથી અને મને કંઈ પ્રાપ્ત કરવું હોય એવા માટે કોઈ મારા માટે કર્મ નિર્ધારિત પણ થયેલું નથી. એટલે કે ભગવાન માટે કોઈ ચીજ અપ્રાપ્ય નથી. ભગવાન પાસે સંપૂર્ણ ષડ ઐશ્વર્ય જે છે, એટલા માટે ભગવાને કોઈ કાર્યમાં પ્રવૃત્ત થવા માટે બાધ્ય નથી. પણ તેમ છતાં પણ ભગવાન જ્યારે જ્યારે અવતરિત અને પ્રગટ થાય છે ત્યારે પોતપોતાના કર્મો કરે છે. તો એ જ રીતે ભગવાન પણ અહીંયા આપણને બતાવે છે કે જે આ વર્ણ વ્યવસ્થા એમણે બનાવેલી છે એમાં ભગવાનને પોતાનો કોઈ સ્વાર્થ નથી કે ભાઈ આ મારા સ્વાર્થ માટે એમાં વર્ણ વ્યવસ્થા બનાવેલી છે. એટલા માટે કહે છે કે ભાઈ મને પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. હવે આ જે વર્ણ વ્યવસ્થા બનાવેલી છે આમ જોવા જઈએ તો ભગવાન આપણા માટે બનાવેલી છે, નહીં કે પોતાના માટે. ભગવાનને એમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, ભગવાનને એમાં કોઈ ફળની આકાંક્ષા બી નથી. આપણે પણ આપણા માટે એટલા માટે બનાવેલી છે કે ભાઈ આપણે સરસ રીતે આપણું જે જીવન જે છે આપણે મેનેજ કરી શકીએ અને ચલાવી શકીએ. આવી રીતે જો બધી વ્યવસ્થા બનેલી હોય, બધાના કાર્યો નિર્ધારિત થયેલા હોય, બધાના ગુણધર્મ પ્રમાણે બધાનું અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપણે આપેલું હોય, તો આપણે પણ એમાં સરસ રીતે આપણું જીવન નિર્વાહ ને બધું આપણે આગળ કરી શકીએ. પછી કે છે જે મનુષ્ય મારા વિશેના સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. એટલે કે ખાલી આટલું જાણવું પર્યાપ્ત નથી, આપણે આપણું જીવન પણ છે ને જેમ ભગવાન કહે છે ને કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને કર્મફળની આકાંક્ષા બી નથી, તો આપણે પણ જે કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ ને આપણે પણ એમાં જો નિષ્કામ ભાવે કર્મ કરીએ તો આપણે આ સત્યને જાણેલું કહેવાય. બાકી જેમ કીધું ને કે જ્ઞાન મેળવી લીધું, હા ઠીક છે, બરાબર છે, મને ખબર પડી ગઈ છે નિષ્કામ કર્મ શું છે, ભગવાનને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી, ભગવાનને કોઈ કર્મ કરવાની જરૂર નથી. પણ આપણે પાછી ઈચ્છા દ્વારા આપણે ભગવાન પાસે જઈએ અને સ્વાર્થી થઈને જઈએ તો પછી આપણે એ જ્ઞાનને શું પ્રાપ્ત કર્યું? એ જ્ઞાનને આપણે સમજ્યા જ નહીં ને. એટલે કે સત્યને જાણવાનો મતલબ શું કે એનું આપણે આચરણ કરવાનું છે. એટલે કે આપણે પણ જો આવી રીતે નિષ્કામ ભાવે કર્મ કરીએ તો આપણે પણ બદ્ધ નથી થતા. શેનાથી બદ્ધ નથી થતા? તો કે પાપ અને પુણ્યથી આપણે બદ્ધ નથી થતા. એ જે આપણા નિષ્કામ ભાવે કરેલા જે કર્મો જે છે આપણને મુક્તિદાતા કર્મ થઈ જાય છે. હવે પછી ભગવાન 15મા શ્લોકમાં આપણને બતાવે છે કે આમ જાણીને, એટલે કે આવી રીતે જાણીને એ લોકોએ કર્મ કરેલા, એટલે પૂર્વના મુમુક્ષુએ કર્મ કર્યા હતા અને તેથી તે મોક્ષ પામ્યા હતા. માટે પ્રાચીન કાળના પૂર્વજોની જેમ તું પણ દિવ્ય ભાવનામાં રહી તારો સ્વધર્મ બજાવ. ફરી ફરી જગ્યાએ ભગવાન આપણને અર્જુનને એ જ કહે છે કે ઉભો થા, યુદ્ધ કર, તારું નિયત કર્તવ્ય કર્મ કર, તારો સ્વધર્મ કર. ભગવાને કર્મ કરવાનું ક્યાંય આપણને નિષેધ નથી કરેલું, અથવા તો બધી જગ્યાએ આપણને કર્મ કરવા માટે આપણને પ્રોત્સાહિત કરેલા છે. ક્યાં કર્મ? તો કે ભાઈ નિયત કર્તવ્ય કર્મ માટે આપણને પ્રોત્સાહિત કરેલા છે. અહીંયા પણ ભગવાન એ જ આપણને દાખલો આપે છે કે પૂર્વમાં બધા મુમુક્ષુઓએ આ લોકોએ આવી રીતે કર્મ કરેલા હતા અને એટલે કે નિષ્કામ ભાવે કર્મ કરેલા હતા અને સાથે ભગવાનની ભક્તિ કરીને ભગવાન વિશે જ્ઞાન મેળવીને ભગવાનને પ્રાપ્ત કરેલા હતા. તો તારે પણ અત્યારે એ જ કરવું જોઈએ. હવે આપણે છેલ્લો વિભાગ લેશું, આપણે 16 થી લઈને 24મો શ્લોક સુધી. એમાં આપણે સમજશું કે ભાઈ આ જે જ્ઞાનના સંદર્ભમાં ભગવાન આપણને જે કર્મ કરવાનું બતાવે છે એવી કેવી ભાવનાથી આપણે આવી રીતે કર્મ કરવા જોઈએ. એમાં ભગવાન આપણને 16મા શ્લોકમાં કહે છે કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી મનુષ્યોની મતિ પણ મૂંઝાઈ જાય છે. માટે હું તને કર્મ શું છે તે વિશે સમજૂતી આપીશ કે જે જાણીને તું સર્વ અશુભમાંથી મુક્ત થઈ જઈશ. ડેફિનેટલી જો કર્મ શું કરવું, અકર્મ એટલે કે ભાઈ ભગવાન આપણને આગલા શ્લોકોમાં જ આપણને ડિટેલમાં સમજાવશે, પણ સંક્ષિપ્તમાં આપણે સમજી જઈએ કે કર્મ જે છે આપણે 2 ભાગમાં વિભાજિત થયેલું છે. એક આપણે કહી શકીએ સકામ કર્મ અને બીજું છે આપણે વિકર્મ. સકામ કર્મ એટલે કે શું કે ભાઈ આપણે કોઈ પણ ફળની ઈચ્છાથી આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ. માની લો પહેલા આપણી અંદર ઈચ્છા કેળવી લીધી, આપણે ઈચ્છા કેળવી કે ભાઈ મારે આ ગાડી પ્રાપ્ત કરવી છે. હવે ગાડી પ્રાપ્ત કરવા માટે આપણે એમાં કર્મમાં પ્રવૃત્ત થયા. આપણે અલગ અલગ રીતે ફાઇનાન્સની જોગવાઈ કરી, માહિતી એકઠી કરી અને એ રીતે આપણે એ કર્મમાં પ્રવૃત્ત થયા. હવે એ ગાડી મેળવવાની પાછળની આપણી ઈચ્છાનું કારણ શું? કારણ કે દરેક ઈચ્છાની પાછળનું એક મૂળભૂત કારણ હોય કંઈક ને કંઈક કે ભાઈ મારે પોતાને ભોગવવું છે, મારે આવી રીતે એન્જોય કરવું છે, કેવી રીતે. હવે એ ગાડીની ઈચ્છા આપણા મનમાં જે જાય ગઈ એને જો આપણે ખાલી કહી શકીએ કે આપણા પરિવારજનોને આપણા મોજ શોખ માટે એના માટે જો આપણે મેળવવા માટે કરીએ પ્રવૃત્ત તો આપણી સકામ કર્મ થઈ ગઈ.
અને પછી વિકર્મ. હવે વિકર્મ એટલે કે શું? તો કે ભાઈ જે આપણા શાસ્ત્રમાં લખેલું હોય એનાથી આપણે વિપરીત કંઈ કરીએ તો એ આપણું વિકર્મ થઈ જાય તમારે. હવે આના સંદર્ભમાં પણ આપણે કોઈ દાખલો લઈએ, જેમ કે માની લો કોઈ એક વૈજ્ઞાનિક થયો તમારે, સારો એવો મોટો સાયન્ટિસ્ટ થયો, અને હવે એ કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે? તો કે ભાઈ મોટા મોટા એવા બોમ્બ ને બધું આવિષ્કાર કરવામાં, કે જેથી કરીને લોકોને જાનહાનિ થાય ને એવી રીતે પોતે પોતાનું પ્રભુત્વ મેળવી શકે. તો આ એનું શું થઈ ગયું? વિકર્મ થઈ ગયું તમારે. આટલું જ્ઞાન પ્રાપ્ત કરીને પણ એનો હેતુ શું છે? પાછળનો ઉદ્દેશ શું છે? કે ભાઈ લોકોને નુકસાન પહોંચાડવું અને બધાની ધન સંપત્તિ ઉપર કાબુ મેળવવું આપણે. એટલે કે આ રીતેનું વિકર્મ થઈ ગયું. અને અકર્મ શું છે? એટલે કે અધિક કર્મ અથવા તો આધ્યાત્મિક કર્મ આપણે. એટલે કે આપણે જે કર્મ કરતા હોઈએ એમાં આપણે ભગવાનને સાથે રાખીને જોડીને ચાલીએ, અને બધા કર્મ પાછળનો ઉદ્દેશ આપણે ભગવાનની સાથે છેડા બાંધી દઈએ કે ભગવાન હું તારા માટે કરું છું, તારા થકી કરું છું અને તારા માટે કરું છું. તો આ થઈ ગયો આપણો અકર્મનો ભાવ આપણે. અને આ અકર્મમાં આપણે શું છે, આપણું જે રોજિંદુ કાર્ય હોય ને એ પણ આપણે એમાં જોડી શકીએ છીએ. કારણ કે આના પછી ભગવાન આપણને આગલા શ્લોકમાં એ જ બતાવશે આપણને. તો કે છે કે કર્મની આટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે, માટે મનુષ્ય. જી જાગૃતિ માતાજી, શું કહો છો? પ્રભુજી, તો નિષ્કામ કર્મ અને અકર્મ આત્માને કોને મેળવ્યું છે? શું કહે છે માતાજી? અવાજ બહુ સ્લો આવે છે આપનો. નિષ્કામ કર્મ અને અકર્મ. હા, એમાં શું ફરક છે એમ કહો છો તમે? હા હા હા, જો એ પણ જોશું આપણે, નિષ્કામ કર્મ અને અકર્મમાં શું ફરક છે. પેલા આપણે આમાં જે ભગવાન કહે છે આપણે જોઈએ તમારે. તો કર્મની આટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે, માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. હવે આના સંદર્ભમાં આપણે જે પ્રમાણે જાગૃતિ માતાજીનો પ્રશ્ન છે એ પણ આપણે જાણશું, અને આ બધા વચ્ચે તફાવત શું છે એ પણ આપણે જાણશું, અને સાથે સાથે ભગવાન આપણને શું સમજવાનું કહે છે એ પણ આપણે જોઈએ. તો 18મા શ્લોકમાં ભગવાન આપણને સ્પષ્ટ કરતા કહે છે કે જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે. એટલે કે અકર્મ એટલે કે આધ્યાત્મિક કર્મ આપણે સમજી ગયા. અને જેમ આપણે કીધું ને કે કર્મ એટલે કે કર્મમાં શું છે કે ભાઈ એક તો સકામ કર્મ થઈ ગયા અને નિષ્કામ કર્મ થઈ ગયા. સકામ કર્મ જો તમે ફળની ઈચ્છા માટે કંઈ પ્રાપ્ત કરવા માટે કરો તો એ તમને બાંધે છે. એટલે કે ભાઈ સારા કર્મો તમને સારા કર્મથી બાંધે, ખરાબ કર્મો તમને ખરાબ દશાથી બાંધે. પણ જે નિષ્કામ કર્મ છે, અને નિષ્કામ કર્મ એટલે કે તમે જેમાં ફળની આશા નથી રાખેલી, અને સાથે સાથે તમે એમાં અકર્મ બી કરો છો. એટલે કે પેલા નિષ્કામ કર્મનો આપણે પરિભાષા જાણીએ અને અકર્મની પણ આપણે પરિભાષા જાણીએ, પછી બેનો વચ્ચે તફાવત જાણીએ, અને પછી આપણે નિષ્કામ કર્મની સાથે આપણે અકર્મને એડ કરવાનું છે. એ આપણે કહી શકીએ કે સૌથી સારામાં સારી ઉચ્ચ અવસ્થા થઈ ગઈ. તો પહેલા આપણે નિષ્કામ કર્મ શું કે ભાઈ ચાલો હવે આપણે જે ગાડીનો આપણે જે એક્ઝામ્પલ લઈએ કે ભાઈ ગાડી લેવી છે, પણ એમાં ફળની આશા નથી રાખી. કે ભાઈ શું કામ ગાડી લેવી છે? તો કે ભાઈ મંદિરે આવવા જવા માટે કામમાં આવશે, ભક્તજનોને પણ સાથ આપવામાં કામમાં આવશે, અને પછી આપણે ભગવાનને અર્પિત કરશું, સમર્પિત કરશું, અને પછી આપણને જે ઈચ્છા હશે એમાંથી એ પ્રમાણે આપણે માની લો પરિવાર માટે છે કે ઓફિસ જવા માટે છે કે બીજા કાર્યો માટે છે, આપણે એમાં કામમાં લઈએ એ ગાડીને. તો આપણે જે ગાડી લેવાની જે ઈચ્છા પાછળનો જે હેતુ હતો, એ હેતુ શું? પહેલા આપણે ભગવાનને અર્પિત ભાવનાથી કર્યો, સમર્પિત ભાવનાથી કર્યો, અને ભગવાન માટે કર્યો આપણે, અને ભગવાનને જોડીને અને ભગવાનને સાથે રાખીને ચાલ્યા. તો આપણે એ થઈ ગયો આપણે નિષ્કામ કર્મ, કે ભાઈ ફળની આશા નથી રાખી. ફળ જે છે એ ઓટોમેટિકલી બાય પ્રોડક્ટ તરીકે મળવાનું છે, એ અલગ વાત થઈ ગઈ. પણ આપણો મેઇન જે ઉદ્દેશ હતો કે ના ભાઈ, મારી ઇન્દ્રિય તૃપ્તિ, મારા સુખ માટે, મારા પરિવારજનો માટે, મારા ફેમિલી મેમ્બર્સ માટે, મારા ઓફિસના કામ માટે હું ગાડી નથી લેતો. ગાડી હું શેના માટે લઉં છું? તો કે ભાઈ આવી રીતે ભગવાનના દર્શન માટે મને કામમાં આવશે, ભક્તોને હેલ્પ કરીશું તમારે, અને બાકી પછી જે કંઈક કામ હશે એ પ્રમાણે. તો આપણો જે ભાવના હતી ગાડી લેવાની, એ પાછળની ભાવના આપણી ચેન્જ થઈ ગઈ. આપણે કહી શકીએ કે એક જાતનું નિષ્કામ કર્મ આપણે થઈ ગયું તમારે. પછી ભલે આપણે એ જ ગાડીને આપણે થોડા ઘણા આપણા કામ માટે પણ ઉપયોગ કરતા જોઈએ છીએ તમારે. એટલે કે એ રીતે નિષ્કામ કર્મ થયો. અને હવે એમાં આપણે અકર્મ કેવી રીતે આપણે જોડ્યું? તો કે ભાઈ આપણે સૌથી પહેલા એ ગાડીનો લઈ અને ભગવાનની એમાં મૂર્તિ રાખી તમારે, આપણે પૂજા કરી ગાડીની. એ ગાડીમાં ભગવાનની મૂર્તિ રાખીને આપણા વડીલોને આપણે બેસાડીને આપણે મંદિરમાં ગયા, અને ભગવાને કીધું કે ભગવાન તમારી કૃપાથી અમારે ત્યાં જે આ ગાડી આવેલી છે તમારે, અને આજે અમે અમારા વડીલજનોને લઈને તમારા દર્શન માટે આવેલા છે, અને બીજા એક બે ભક્તો બી અમારી સાથે આવેલા છે. આવી રીતે ભગવાન આપણે સમર્પિત ભાવનાથી આપણે એનો ઉપયોગ કર્યો.
તો એ થઈ ગયું આપણે નિષ્કામ કર્મની સાથે સાથે આપણું અકર્મ તમારે. અને હવે પછી આપણે એ ગાડીનો આપણે ઉપયોગ કરીએ અને એક રૂટીન બી બનાવી લઈએ સાથે સાથે. પછી એમ નહીં કે ખાલી વન્સ ફોર એક વાર માટે નહીં, આવી રીતે આપણે એક રૂટીન બનાવ્યું કે ભાઈ એટલીસ્ટ હું જ્યારે સવારે ઓફિસ જઈશ, મંદિરમાં દર્શન કરતો જઈશ, બપોરના પછી મારી ગાડી ઘરે આવી જશે, મારી વાઈફને કે મારી માતાશ્રીને માની લો મંદિરે જવું હશે બપોરે તો એ લોકો મંદિરે જશે, સેટરડે સન્ડે અમે લોકો આવી રીતે ઉપયોગ કરશું. આવી રીતે બધું એક આપણે સરસ મજાનું શેડ્યુલ બનાવ્યું. તો આ બધું થઈ ગયું આપણે આ કર્મ અને સાથે સાથે આપણો નિષ્કામ કર્મ ભાવ બી. એટલે કે આવી રીતે કોઈ પણ કર્મમાં આપણે આવી જોઈએ નિષ્કામ ભાવના અને સાથે ભગવાનને જોડી અને એડ કરીને ચાલીએ આપણે, તો એ આપણું થઈ ગયું કર્મમાં અકર્મ. અને એ જ ભગવાન કહે છે કે સર્વ મનુષ્યમાં સૌથી વધારે બુદ્ધિમાન છે અને સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે. તો આ પણ જો એ જ આવી ગયું ને, આપણે પણ પછી એ જ ગાડીથી સર્વ પ્રકારના કર્મો બી કરવાના જ છીએ. આપણે એ જ ગાડીમાં ઓફિસ બી જાશું, એ જ ગાડીમાં ફરવા બી જાશું, એ જ ગાડી આપણે સ્કૂલને છોડવા બી જશે. એટલે કે બાકી બધા કર્મો બી પણ કરીએ છીએ, પણ એની પાછળનો મેઇન હેતુ શું છે આપણો? તો કે ભાઈ આ ગાડી મેં લીધી છે શેના માટે? તો કે ભાઈ ભગવાન માટે લીધી છે, મંદિરે જવા માટે અને ભક્તોને લાભ પહોંચાડવા માટે. એવી રીતે તો એ ભગવાન અહીં આપણને બતાવે છે કે સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલા હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે. એટલે કે જેનો મોટિવ જે છે એ ગાડી લેવાનો મોટિવ કોના માટે? તો કે ભગવાન માટે છે, ભગવાન થકી છે, ભગવાનની કૃપા માને છે કે તમારા થકી જ મને આ ગાડી મળેલી. માતાજી ક્લિયર થયું હવે એક્ઝામ્પલ દ્વારા કે જે આપણે ડિટેલમાં હા. લઈએ બીજું હા, ક્લિયર? clear થઈ ગયું. સરસ. એટલે કે ટૂંકમાં શું છે, બધા કર્મમાં અકર્મ આપણે જો જોઈએ આપણે અને બધા કર્મમાં પાછળ આપણું નિષ્કામ ભાવ રાખીએ અને પછી આપણે ભગવાનને એડ કરીને સાથે રાખીને ચાલીએ તો એ આપણી એકદમ સર્વોચ્ચ અવસ્થા છે, ટોપમોસ્ટ અવસ્થા છે. અને આપણે સાચો આપણો બુદ્ધિનો આપણે ઉપયોગ એવી રીતે જ કરેલો કહેવાય. તો આપણને ભગવાન કહે છે કે ભાઈ દિવ્ય અવસ્થામાં રહેલો છે. બાકી નહીં તો કહીએ ને આપણે કે બધા કર્મથી આપણે બંધાઈ બી જઈએ છીએ અને આપણા ભૌતિક દુનિયામાં જ આપણી અવસ્થામાંથી આપણે ઊંચા ઉઠી જ નથી શકતા, ભગવાનને આપણે યાદ જ નથી કરી શકતા. પણ નાની નાની ચીજોમાં આજે હું તમને કહું કે ભાઈ માની લ્યો, આજે તમને મારો એક નાનકડો એક એક્ઝામ્પલ આપું. આજે સવારે છે ને ઓફિસ જતો હતો, તમારે ઓફિસ જતા શું છે અચાનક છે ને હું ચશ્મા લેતા ભૂલી ગયો આજે તમારે. અને જસ્ટ આમ વોક કરતા, કારણ કે હમણાં વેધર ને બધું બહુ સારું છે તમારે, અને ચાલતા હું આમ નીકળી ગયો વોક કરતા કરતા તમારે. તો મને શું છે અચાનક પછી યાદ આવ્યું કે અરે મેં તો ચશ્મા તો આજે લીધા જ નથી અને અડધે રસ્તે હું પહોંચી ગયો તમારે. હવે શું કરવું મારે આમાં તમારે? અને જો હું કરતો તો શું તમારે ખબર છે, હું રસ્તામાં ચાલતા ચાલતા છે ને આપણે મંગળા આરતીના દર્શન કરતો હતો અને તુલસી આરતીના દર્શન કરતો હતો તમારે. અને હું મોબાઈલ ચશ્મા લેતા ભૂલી ગયો છે. પછી મને વચ્ચે તમારે યાદ આવ્યું તો મેં શું કહ્યું તમારે તરત કે ભગવાન હવે શું કરું, ઘરે પાછો જાઉં કે શું કરું તમારે? ત્યાં જ છે ને તમે માનશો નહીં, મારી વાઈફનો મને ફોન આવ્યો કે તમે ચશ્મા લેતા ભૂલી ગયા છો આજે. મેં કીધું હા ચશ્મા લેતા હું ભૂલી ગયો છું, હમણાં જ મને યાદ આવ્યું તમારે. તો કે કાંઈ નહીં, અમારો દીકરો જે છે અમારા બંનેની ઓફિસ શું છે આજુબાજુમાં છે તમારે, પણ એનો 5-10 મિનિટનો પાછળનો ડિફરન્સ ટાઈમ છે તમારે. તો એ કે ઠીક છે, હમણાં 10 મિનિટ પછી પવન નીકળે છે, મારા દીકરાનું નામ પવન છે, એ નીકળે છે, એ તમને ત્યાં તમારી ઓફિસમાં ચશ્મા આપી દેશે. બોલો. એટલે કે જસ્ટ એક આપણે કહી શકીએ ને કે બધી ચીજોમાં જો આપણે ભગવાનને આવી રીતે સાથે રાખેલા હોય. આજે હું જયારે નીકળતો હતો ત્યારે માની લો હું મોબાઈલમાં કઈ બીજું કઈ જોતો કરતો હોઉં મારા ઇન્ટરેસ્ટ માટે, અથવા તો કંઈક મને કોઈ ફોનમાં કંઈક ને કંઈક વાતો કરીને ચાલતો હોઉં, કદાચ મને નો બી યાદ આવે. આપણે ઈ જયારે અવસ્થામાં હોય છે ને ભગવાન આપણી હાથ પકડે છે, ભગવાન આપણી આંગળી પકડે છે, ભગવાન આપણને માર્ગદર્શન આપે છે, ભગવાન આપણને સલાહ સૂચન બી આપે છે અને ભગવાન આપણને બધા રસ્તા બી દેખાડે છે. આપણે કહીએ ને ત્યારે આ જ આપણી દિવ્ય અવસ્થા છે તમારે. એની મેં જસ્ટ એક નાનકડો એક્ઝામ્પલ હતો તમારી સાથે શેર કર્યો કે ભાઈ મને અચાનક યાદ આવ્યો કે ભાઈ આપણે આની સાથે કનેક્ટ કરી શકીએ તમારે. હવે પછી ભગવાન આપણને 19મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે. તમે જુઓ, આપણે જેમ જેમ આગળ વધીએ છીએ ને જેમ જેમ આપણે વર્ણન કરીએ છીએ બધું ઈ જ ભગવાન પણ આપણને ઈ જ વર્ણવે છે ને. એટલે કે જો આપણે કોઈ પણ ગમે તે પ્રયાસ કરીએ, ગમે તે એક્ટિવિટીમાં આપણે ઇન્વોલ્વ થયેલા હોઈએ અને ઈ જો આપણે એમાં ઇન્દ્રિય તૃપ્તિ અથવા આપણા શરીર સુખ અથવા ભૌતિક સુખ માટેની કામનાથી બાદ હોય, એમાં રહિત હોય તમારે, તો તે પૂર્ણ જ્ઞાની છે એમ સમજાય છે તમારે. અને તેને જ સંતજનો એવો કરતા કહે છે કે જેણે પૂર્ણ જ્ઞાનરૂપી અગ્નિથી કર્મફળ બાળીને ભસ્મ કરી દીધા છે. કર્મફળ તો મળવાના જ છે આપણને. જો ભગવાન હંમેશા આપણને રિટર્ન ગિફ્ટ આપે જ છે.
આપણે એ ગાડીનો એક્ઝામ્પલ કન્ટિન્યુ કરીએ. ગાડીને શું આપણે ખાલી મંદિરે આવવા જવા માટે જ ઉપયોગ કરવાના છે? નથી કરવાના ને. બધા માટે આપણે ઉપયોગ કરવાના છે. એ પણ તો કર્મફળ આપણે ભોગવીએ છીએ ને પોતે. પણ આપણી એની પાછળ રહેલી ભાવના કેવી છે તમે જુઓ. આપણી એની પાછળનો જે કહે ને કે ભાઈ કેવો ઉદ્દેશ હતો આપણે, અથવા શું ઓબ્જેક્ટિવ અને શું પર્પઝ હતો, તો ભગવાન પણ એની સંદર્ભમાં આપણને કેવા ફળ આપે છે બોલો. ઉલટાનું આપણને સારા ફળ આપે છે. હોઈ શકે આપણી ગાડી વધારે ચાલે, લાંબી ગાડી ચાલે, ઘણા લોકોને લાભ મળે, બધા એમાં સરસ રીતે પોતે આપણે આગળ વધે. ક્યારેક કોઈ લાંબી યાત્રામાં જઈએ તોય આપણને ગાડીમાં કોઈ પ્રોબ્લેમ ન થાય, આરામથી આપણે સરસ રીતે યાત્રા કરીને પાછા બી આવીએ. આ બધા લાભો ક્યાંથી આપણને? આ બધા ભગવાન થકી જ થાય છે ને આપણને. અને આવી ભાવનામાં જ રહીને જો આપણે કરતા હોઈએ, એટલે અથવા તો બધા કર્મ આપણે કરતા રહીએ, એમાં ભગવાન એ જ કહે છે ને કે એવો કરતા કહે છે કે જે પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી બાળીને ભસ્મ કરે છે. આનો મતલબ શું? એટલે કે આપણું જે અંદર જે દિવ્ય જ્ઞાન છે, આવી ભગવાન પ્રત્યેની જે આપણી ભાવના છે, આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા રહેલી છે, તો જે ઓટોમેટિકલી જે આપણને જે કર્મફળ મળે છે ને, એ બધા એમાં જે ભૌતિક દુનિયા રિલેટેડ જે ફળ મળે છે ને, એ બધા આપણા આવા દિવ્ય જ્ઞાન રૂપી જે આપણી અંદર જે અગ્નિ પ્રગટેલી છે ને, એ દિવ્ય જ્ઞાન રૂપી અગ્નિની અંદર આ બધા ભૌતિક ફળ જે છે એ બધા બળીને ભસ્મ થઈ જાય છે. એટલા માટે આપણે એ ભૌતિકના ફળથી આપણે બંધાતા નથી આપણે. કારણ કે આપણી અંદર રહેલી ભાવના જે છે એ દિવ્ય રહેલી છે, અથવા તો એ જ્ઞાન જે છે એ જ્ઞાનના સંદર્ભમાં આપણે ભગવાનને સાથે રાખીને ચાલીએ છીએ. હવે પછી ભગવાન આપણને 20મા શ્લોકમાં કહે છે કે કર્મના ફળની આસક્તિ છોડીને જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે. એટલે કે ડેફિનેટલી આ બધા ચીજનો તાત્પર્ય એ છે કે ભાઈ આપણે નિષ્કામ ભાવના કર્મ પ્રત્યે આપણે આગળ વધવું જોઈએ. કોઈ પણ રીતે આપણે કર્મફળમાં આપણી આસક્તિ ન હોવી જોઈએ તમારે. અને જે સદા સંતુષ્ટ અને સ્વાવલંબીનો મતલબ શું કે ભાઈ જે મળ્યું ભગવાન થકી મળેલું છે, જેટલું મળ્યું ભગવાને બધું બરાબર જ આપેલું છે, જ્યારે પણ મળ્યું ભગવાનની ઈચ્છા પ્રમાણે મળેલું છે. આવો જ્યારે ભાવના આપણે રાખીએ તો આપણે સંતુષ્ટ કહેવાઈએ. બાકી આપણને કહીએ મારી પાસે તો આ નાની ગાડી છે, ઓલા પાસે તો મોટી ગાડી છે, આમાં મને એટલું મજા નથી આવતી, હવે 2 વર્ષ વાપરી લીધી, હવે થોડી મોટી ગાડી લઈએ, ભલે ચાલતી હોય તોય. આ મોબાઈલ નથી ચાલતો, ઓલા આવીને કીધું કે ભાઈ સારો મોબાઈલ છે, આ લેવો છે. એટલે કે આપણે જો સંતુષ્ટ ન હોઈએ ને, આ બધો આપણો અસંતોષ છે આપણે. અને સ્વાવલંબીનો મતલબ શું કે ભાઈ પોતાના સ્વ ઉપર પોતે નિર્ભર છે. પોતાના સ્વ એટલે શું? પોતાની આત્માની સાથે પોતે જોડાયેલો છે, આવું દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરેલું છે, અને એના ઉપર જ નિર્ભર છે. બીજા કોઈ ઉપર પોતે નિર્ભર નથી આપણે. આના સંદર્ભમાં પણ ગઈકાલે આપણે થોડું ઘણું ડિસ્કસ કર્યું હતું કે પ્રભુજીના એક્ઝામ્પલ લઈને આપણે તે બધા પ્રકારના કર્મમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં કંઈ કરતો નથી. એટલે કે આપણે કહે ને કે એમ રૂટીન પ્રમાણે આ બધા કર્મો આપણે આપણા કરતા રહીએ છીએ, પણ આપણી જે ચેતના જે છે એ ભગવાન સાથે જોડાયેલી છે. દિવ્ય ભાવનામાં આપણી ચેતના જે છે જોડાયેલી છે. આપણે આપણા સ્વ સાથે જોડાયેલા છે. આપણે આપણા પરમાત્મા સાથે જોડાયેલા છે. એટલે કે આ બધું જે રૂટીન કાર્ય છે, કર્મ તો છોડવાનું જ નથી. એટલે જ કહે છે કે કઈ કર્મમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં પણ કંઈ જ કરતો નથી. હવે પછી 21મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે આવો જ્ઞાની મનુષ્ય, એટલે કે જેની અંદર આ દિવ્ય જ્ઞાન પોતે સમાવેલું છે, મન તથા બુદ્ધિ સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે. મન અને બુદ્ધિને સંયમિત પડવાનું શું કામે કહે છે ભગવાન? કારણ કે ગઈકાલના અધ્યાયમાં ભગવાને આપણને શું કીધું? કામના નિવાસ ક્યાં ક્યાં છે? તો કે ભાઈ આપણા કર્મેન્દ્રિયો, પછી મન અને બુદ્ધિ. અને કેવી રીતે આપણે એને કંટ્રોલમાં રાખવાનું છે? તો કે પહેલા આપણે બુદ્ધિને કેળવવાની છે, બુદ્ધિને કેળવીને આપણે મનને સંયમમાં રાખવાનું છે, મનને સંયમમાં રાખીને આપણે આપણી કર્મેન્દ્રિયોને એને આપણે કંટ્રોલમાં રાખવાની છે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે ભાઈ મન અને બુદ્ધિને સંયમિત રાખે છે. એટલે કે ભાઈ મનમાં જે ઈચ્છાઓ જાગે છે એના પોતા ઉપર પોતે સંયમ રાખે છે, અને પોતાની સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે. હવે બધા પાસે કંઈક ને કંઈક સંપત્તિ હોય. અહીંયા આપણે સંપત્તિ જે છે થોડી ઘણી માની લો ભૌતિક દુનિયાના સંદર્ભમાં આપણે સંપત્તિ લઈએ, તો આ જે સંપત્તિ કે કાંઈ પણ એને ભેગું કરેલું હોય એ શું સમજે છે કે ભાઈ ભગવાન થકી મને મળેલું છે. જેમ આપણે ગાડીનો એક્ઝામ્પલ લીધો, ગાડી પણ એક જાતની સંપત્તિ થઈ ગઈ ને. હવે એ શું સમજે કે ભાઈ આ તો ભગવાનની કૃપા હતી, ભગવાને મને આ ગાડી અપાવી છે. આપણે ભૌતિક દુનિયાના સંદર્ભમાં સમજ્યું, પણ હવે આધ્યાત્મિકના સંદર્ભમાં આપણે શું સમજીએ કે જે ભગવાનના ભક્ત પાસે આ જે આધ્યાત્મિક સંપત્તિ છે એનો પણ એ શું છે સર્વથા ત્યાગ કરે છે. એટલે કે એવી પણ ભગવાનની કૃપા સમજીને પોતે સ્વીકારે છે, અને જીવન નિર્વાહના અર્થ ખપ પૂરતું જ કામ કરે છે. એટલે કે શું આપણે ગધેડાની જેમ કામ કરતો નથી. શું કામ એની? કારણ કે એને ખબર છે કે મનમાં તો હું જેટલી ઈચ્છા ઉદ્ભવીશ
એનો કોઈ લિમિટ આવવાની જ નથી. અને એમાં જ જો એને તૃપ્ત કરવામાં લાગી જાય તો મારે ગધેડાની જેમ કામ કરવું જ પડશે. અને એનો પણ મને કોઈ લાભ તો થવાનો જ નથી તમારે. તો એના કરતા બેટર એ છે કે ભાઈ મારું જે શરીર મને મળેલું છે એનો જે જીવન નિર્વાહ કરવાનો છે અને આ શરીરને જો નૌકા રૂપી એક બનાવી લઉં અને ભગવાનના ભક્તિ અને ભગવાનના ધ્યાન કરવામાં પોતે જીવું, મારું જીવન જીવવું, તો એ જ મને વધારે લાભ છે, કારણ કે એ જ મારી સાથે આવવાનું છે. એટલે કે બાકી બધી જે જીવન જરૂરિયાતો હોય છે અથવા તો જે ભૌતિક જરૂરિયાતો હોય છે એની મિનિમમ રાખે છે. આપણે કહે ને કે ભાઈ સંતોષી નર સદા સુખી, એટલે કે બધી ચીજોમાં સંતોષ પામે છે અને પોતાની કહે ને કે ભાઈ હજી એક બીજી કઈ કહેવત છે ને કે ભાઈ જીવન સુખી થવા જીવન જરૂરિયાતો ઘટાડો. એટલે કે આવી રીતે ખોટી જીવન જરૂરિયાતો પોતે વધારતો નથી અને એવી જ રીતે જેટલું જરૂર હોય એટલું પોતે પૈસા કમાય છે અને બાકીનો સમય છે ભગવાન માટે આપે છે. અને આ પ્રમાણે કર્મ કરતો તે પાપ પૂર્ણ કર્મફળોથી પ્રભાવિત થતો નથી. એટલે કે ડેફિનેટલી આવી નિષ્કામ ભાવે કર્મ અને આવી દિવ્ય અવસ્થામાં અને આવો જ્ઞાની મનુષ્ય, એટલે કે આવું દિવ્ય જ્ઞાન પોતે પોતાની અંદર રાખેલું હોય તો એ કોઈ પણ આપણે પાપ પુણ્ય કર્મફળથી પોતે પ્રભાવિત થતો નથી અથવા તો બંધાતો નથી આપણે. હવે 22મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય અનાયાસે થતા લાભની સંતુષ્ટ રહે છે, કારણ કે જો ભગવાન છે ને આવા ભક્તોના લાઈફમાં છે ને ઘણીવાર આવા અનાયાસ એટલે કે એક્સિડેન્ટલ લાભ બી મળી જતા હોય છે તમારે. પોતે ધાર્યું ન હોય ને એવું અચાનક એને માની લો કોઈ પ્રમોશન ઓફર આવી જાય નોકરી ધંધામાં, પોતે ધાર્યું ન હોય એવા માની લો એનો અચાનક સેલ વધારે વધી જાય, કારકિર્દીમાં અથવા તો એના વ્યવસાયમાં એના ધંધામાં એને ઘણી બધી પ્રગતિ મળી જાય તમારે. એટલે કે શું છે, અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે. એટલે કે આમાં પણ એ શું સમજે છે કે ભગવાનની કૃપા છે મારે. અને બીજું આપણે અહીંયા અનાયાસે લાભનો આપણે થોડુંક આધ્યાત્મિક સેન્સમાં બી જોઈએ. આપણે બધા અત્યારે જેમ કે લેવલ 1 લેવલ 2 માં અત્યારે આગળ વધી રહ્યા છે. ઘણા લોકો આમાંથી જેમ કે એક માળા પણ નહીં કરતા હોય અને ઘણા લોકોએ તમે જોજો જસ્ટ ખાલી લેવલ 1 એટેન્ડ કર્યું ને અને સીધા 0 માળામાંથી 16 માળામાં પહોંચી ગયા છે. એવા ભક્તો પણ આપણી સાથે હોય છે તમારે. તો આ બધા શું છે, અનાયાસે લાભ થયા ને. એટલે કે જે આટલા વર્ષો સુધી માની લો ને 40 45 વર્ષ 50 વર્ષ જે કઈ પણ ઉંમર હોય ત્યારે એક માળા બી નથી કરી ભગવાનની, અને અચાનક ક્યાંકથી કોઈ લિંક મળી અને એમાં લેવલ 1 જોઈન કર્યું અને ખબર પડી કે આપણે 16 માળા સુધી પહોંચવાનું છે અને સીધે સીધું પોતે 16 માળામાં પહોંચી ગયો. બોલો, આપણે અનાયાસ લાભ થયા ને તમારે જો, તો એનાથી પણ એ સંતુષ્ટ હોય છે. એટલે આમાં પણ એ ભગવાનની કૃપા માને છે. સંતોષનો મતલબ આપણે એ કે ભગવાનની કૃપા માનવાની છે. જે દ્વેષ ભાવથી રહી છે, એટલે દ્વેષ ભાવ એટલે કે શું, સારું ખરાબ, આ તે, વધારે ઓછું, સુખ દુઃખ, આ બધો દ્વેષ ભાવ છે. આવો બધો દ્વેષ ભાવ એને એમાં રહેતો નથી તથા ઈર્ષ્યા પણ કરતો નથી. આ બધું ભૌતિક દુનિયાના સંદર્ભમાં આવી જાય છે તમારે, કારણ કે આ બધી આવી ઈચ્છાઓ જાગે, ઈર્ષ્યા જાગે, એ લોકોની સાથે આપણે કમ્પેરિઝન કરીએ, મારી પાસે વધારે છે, ઓલા પાસે ઓછું છે, ઓલા પાસે વધારે, મારી પાસે ઓછું, આ બધા દ્વેષ ભાવ. સફળતા તેમજ નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે. તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બંધ થતો નથી. એટલે કે આવી દિવ્ય ભાવનામાં જે રહેલો હોય છે એ પણ આવી રીતે રાગ દ્વેષ બધાથી આપણે પરે હોય છે. આપણે આવા કોઈ દ્વેષ ભાવ મનમાં રાખતો નથી તમારે, અને જે કાંઈ પણ મળે એ ભગવાનની કૃપા માનીને પોતે સંતોષ જીવે છે. આપણે કે ના, ભગવાનની જે પ્રમાણે મરજી હશે એ પ્રમાણે મને આપ્યું હશે ને જે આપ્યું છે બરાબર છે, અથવા તો જ્યારે જે મળવાનું છે બધું બરાબર પ્રમાણે ભગવાન પ્રમાણે ઈચ્છા પ્રમાણે બધું થશે તમારે. પછી 23મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે, એટલે કે ટૂંકમાં આ બધી જે ચીજ ભગવાન જે બતાવે છે ને ત્યારે 22 અને 23મા શ્લોકમાં આ બધી થોડે ઘણે અંશે છે ને ફરીથી પાછી આપણે રિપીટ બી થશે ગુણાતીત અવસ્થાના ગુણોના સંદર્ભમાં. જે ભગવાન આપણને 14મા અધ્યાયમાં અર્જુનનો પ્રશ્ન આવશે કે ગુણાતીત કોને કહેવાય, એના સંદર્ભમાં પણ આ બધી ચીજો આપણે થોડી ઘણી ત્યારે રિપીટ થશે તમારે. તો અહીંયા જે ત્રિગુણી માયામાં પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયેલો છે તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે. કારણ કે 14મા અધ્યાયમાં પણ ભગવાન આપણને જ બતાવશે કે ત્રિગુણી માયાના પ્રતાપે એના મનમાં જે ઈચ્છાઓ જાગે છે અને ત્રિગુણી માયાની અસરથી પછી જે ઈચ્છાઓ નથી જાગતી, તો આ બધામાં પણ પોતે બેલેન્સ રહે છે તમારે. એટલે કે સમત્વ ભાવ રાખીને પોતે જીવે છે. તો એ જ ભગવાનનું કહેવાનું આ તાત્પર્ય છે કે આ પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત થઈ જાય છે, એટલે કે ન્યુટ્રલ થઈ ગયો છે. આ 3 ગુણો તો આપણને બાંધીને રાખવાના છે અને અલગ અલગ પ્રમાણે આપણને એકબીજા તરફ ખેંચી જ રાખે છે. ક્યારેક સતોગુણનો પ્રભાવ વધારે હોય, ક્યારેક રજોગુણનો પ્રભાવ હોય, ક્યારેક તમોગુણનો પ્રભાવ હોય. પણ જેને આ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયેલું હોય એ આ 3 ગુણોમાં છે ને એમાં સ્ટેબલ રહે છે તમારે, એટલે કે અનાસક્ત થઈ જાય છે. એટલે કે
એના મનમાં જો કોઈ ઈચ્છાઓ જાગે તો પણ એ સમજે છે કે આ ત્રિગુણી માયાના કારણે ઈચ્છા જાગી છે, મારે આ ઈચ્છામાં પ્રવૃત્ત નથી થવું. એટલે કેવી રીતે પોતાને સમત્વ રાખીને, અનાસક્ત રાખીને, બેલેન્સ રાખીને પોતે પોતાનું જીવન જીવે છે. અને આને સંદર્ભમાં ભગવાન કહે છે કે સંપૂર્ણતા દિવ્યતામાં લીન થાય, એટલે એક જાતનું ગુણાતીત અવસ્થા જે છે એ ભગવાન અહીંયા વર્ણવી રહ્યા છે. હવે 24મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય કૃષ્ણ ભાવામૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે તેને પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવાનની પ્રાપ્તિ થાય છે. એટલે કે એક તો શું, ભાઈ પોતે આવા દિવ્ય જ્ઞાનમાં સ્થિત છે, ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત છે, ભગવાનની સાથે જોડાયેલો છે, અને જેનું આધ્યાત્મિક યોગદાન એટલે જેમ આપણે કહીએ ને કે સાધના ચાર્ટ આપણે જે કરતા હોઈએ, અલગ અલગ રીતે આપણે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થયેલા હોઈએ, માળા કરતા હોઈએ, આપણે કહીએ ને કે આધ્યાત્મિક પુસ્તકોનું આપણે અધ્યયન પઠન કરતા હોઈએ, ભાગવતમ વાંચતા હોઈએ, ભગવદ્ ગીતા વાંચતા હોઈએ, આપણે રેગ્યુલરલી મંદિર જતા હોઈએ, ભગવાનને ભોગ ધરાવતા હોઈએ, આ બધું આપણું આધ્યાત્મિક યોગદાન છે. અને આવી રીતે જ્યારે આપણે એમાં પ્રવૃત્ત થયેલા હોય છે તેના સંદર્ભમાં ભગવાન કહે છે કે ભગવાનની પ્રાપ્તિ અવશ્ય થાય છે. અને તમારે એટલે કે કમ્પલસરીલી આપણે આવી રીતે જ્યારે ભગવાનની સેવા અને ભક્તિમાં જોડાઈ જઈએ છીએ અને આવા દિવ્ય જ્ઞાનમાં પ્રસ્થાપિત થયેલા હોય છે, તો આપણે કહી શકીએ કે ઓલમોસ્ટ આપણે ભગવાનના ધામમાં પહોંચવાના માટે લાયક બની ગયા છે. એલિજિબિલિટી અથવા લાયકાત આપણે કેળવેલી છે. કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે. આમાં હવન શેનો હોય છે? આપણી અંદરમાં જે આપણે કહીએ ને કે સંયમની અગ્નિનો જે હવન પ્રગટાવીએ છીએ ને, આપણા જે બધા ઈચ્છાઓ જે છે જેના ઉપર આપણે કાબુ મેળવીએ છીએ, અને એ હવન આપણે પ્રગટાવેલો છે સંયમનો હવન, અને એમાં અર્પિત આહુતિ પણ બ્રહ્મ રૂપે છે. એટલે કે એમાં જે આપણી ઇન્દ્રિયોના વિષયોના આપણે સંયમની અગ્નિમાં આપણે એમાં આહુતિ આપીએ છીએ કે આપણા ઇન્દ્રિય વિષયોને શરીર સુખ માટેના જે ઈચ્છાઓ બધી જે જાગૃત થાય છે એ આપણે જે સંયમની અગ્નિ પ્રગટાવેલી છે એમાં આપણે એની આહુતિ આપીએ છીએ. એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ હવન પણ બ્રહ્મ છે, કારણ કે એ જે સંયમની અગ્નિ જે છે એ શેના માટે આપણે પ્રગટાવેલી છે? ભગવાનની ભક્તિમાં વધારે પ્રવૃત્ત થઈએ એના માટે ને. અને એમાં આપણે આહુતિ શેની આપીએ છીએ? એટલે કે અર્પિત આહુતિ પણ બ્રહ્મ રૂપે શેની આપીએ? તો કે ભાઈ ભૌતિક દુનિયાના વિષયો અને આપણે ઇન્દ્રિય તૃપ્તિ માટેના જે આપણા વિષયો છે, સુખ માટેના વિષયો છે, એ બધાની આપણે એમાં આહુતિ આપીએ છીએ. એટલે કે એ પણ આપણે દિવ્ય જ્ઞાન રૂપે જ આપણે પ્રાપ્ત કરેલું છે, તો જ આપણે કરી શકીએ છીએ ને. એટલે કે આ રીતે આપણો અહીંયા ત્રીજા અધ્યાયનો પહેલો પાઠ કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. છેલ્લા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો બી લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. રેખા માતાજી કોઈ પ્રશ્ન? જાગૃતિ માતાજી, નૈના માતાજી, ચિંતન પ્રભુજી.